ओके। श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, श्री સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ. સર્વેને તમારા બધાનું આજે 10મા દિવસ પર ભાઈ હાર્દિક સ્વાગત. તમે જે ધૈર્ય અને ઉત્સાહ નિશ્ચયથી આજે પણ 10મા દિવસે પણ આજે જોડાયો છો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ સર્વેને. ઓકે, તો આજનો જે અધ્યાય જે છે એ અધ્યાય 10 વિભૂતિ યોગ. વિભૂતિ એટલે શું, કોઈને ખ્યાલ છે? વિભૂતિનો અર્થ શું થાય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને ખબર ખ્યાલ છે વિભૂતિ શબ્દનો અર્થ શું થાય? ઐશ્વર્ય. યસ, ઐશ્વર્ય. બરાબર છે. કોણ બોલ્યું? હરે કૃષ્ણ. સ્વયં પ્રભા. યસ, થેન્ક યુ માતાજી. ઓકે, તો હવે આ શરૂ કરતા પહેલા આપણે એક છે નાનો રિકેપ લઈ લઈએ. આપણે પહેલા અધ્યાયમાં અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? જેને બધાને યાદ હોય ને એ બધા ચેટમાં પણ લખજો, એટલે આમ ખુશી થાય જોઈને કે ભાઈ બધાને યાદ છે, બધાને ખબર છે. અને જે બોલી શકે બધા અનમ્યુટ કરીને પણ બોલો. હરે કરુણા. યસ, કરુણા. પછી આનંદ નથી. પછી બે થયા. પાપ, કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા. યસ, હજી એક રહ્યું. હા, પાપ બોલ્યા કોઈને? હા, પાપ, Yes. કૌટુંબિક પરંપરા આનંદ નથી, કૌટુંબિક પરંપરા, અનિશ્ચિતતા. યસ, તો કરુણાનો જવાબ ભગવાને શું આપ્યો તો? હરે કૃષ્ણ. કરુણાનો જવાબ શું આપ્યો તો ભગવાને? કરુણાનો જવાબ એ આપ્યો કે એને લડવાનું હતું સામે, અને એને દયા આવતી હતી કે મારા ગુરુ અને બધા સાથે કઈ રીતે, દાદા બધા સાથે કેમ કરીને હું લડ્યું, એ કરુણા હતી. યસ. પછી આનંદ નથી, એનો જવાબ શું આપ્યો તો ભગવાને? હરે કૃષ્ણ. આનંદ હતી કે બધાને મારી અને હું રાજ કરીશ તો એમાં મને આનંદ મળવાનો નથી. યસ. પછી બીજું કઈ? બીજું પણ બે કારણ આપ્યા હતા ભગવાને. કુટુંબ પરંપરા. ના, એ નહીં, આનંદ નથી. એના જવાબમાં શું કીધું તું ભગવાને? એવું કીધું હતું કે અગર તું આ યુદ્ધ જીતીશ તો આખા પૃથ્વીનું રાજ કરીશ, અને અગર હારીશ તો સ્વર્ગલોક મળશે. યસ, સમથિંગ. યસ, હરી બોલ. ખૂબ સરસ. ઓકે, સરસ. પછી છે જે કૌટુંબિક પરંપરાઓ, અનિશ્ચિતતા ને એ બધા આપણે આગળ સરસ રીતે જોઈ ગયા છીએ. પછી બીજા અધ્યાયમાં જે છે એ બીજા અધ્યાયમાં ભગવાને શું સાર આપેલો કે શું સંદેશ આપેલો? આમ ટૂંકમાં કેવું હોય તો શું કહેવાય? એ જે બીજો અધ્યાય હતો એ શેના પર હતો? હરે કૃષ્ણ. બીજો અધ્યાય શેના ઉપર હતો? ગીતાનો સાર. ગીતાના સારાંશ ઉપર. હા, એ બરાબર છે, પણ એમાંથી સાર કયો લેવાનો હતો આપણે? ભક્તિ યોગ. હા, બીજું હજી આપણે એ વાત થઈ ગઈ હતી કે આ આપણે આધ્યાત્મિક પગલું જે પહેલું પગથિયું ચડીએ એમાં આ વસ્તુ યાદ જ રાખવાની કે આગળતા જ રહેવાનું, યાદ જ રાખવાનું કે આ છે એમ. શરણાગતિ શ્લોક. હા, યસ. બીજા આપણે અધ્યાયમાં શરીર નથી, આત્મા છીએ. યસ, હરી બોલ. બધાના જવાબો સાચા છે, પણ જે મેઇન જે છે એ છે આપણે ગુરુની ગુણવત્તા. યસ, યસ, ખૂબ જ સુંદર. મંદિર પ્રભુ ચેટમાં બી જોજો કોને કોને લખ્યા છે આન્સર. હરે કૃષ્ણ. હું જરા હા. પછી આવે છે બીજા અધ્યાયમાં યસ, ગુરુ શિષ્ય પરંપરાનું પણ મહત્વ, અને અર્જુને શરણાગતિ સ્વીકારેલી અને શિષ્યત્વ સ્વીકારેલું ભગવાનનું. યસ. આત્મા શાશ્વત છે. યસ. પછી આપણે જે બીજા અધ્યાયમાં જે જોયું હતું, આપણે ભગવાનની બે વ્યાખ્યાઓ જોઈ હતી. તો એ કઈ કઈ? ભગવાનની બે વ્યાખ્યાઓ જોઈ હતી, બે પ્રકારની. બ્રહ્મ. યસ. પરમાત્મા. હા. પરમાત્મા અને ભગવાન. યસ, બરાબર છે. હજી પણ એક બીજી વ્યાખ્યા પણ જોઈ હતી પરમેશ્વરની. જો આમાં આપણે ચિત્રમાં નીચે વાંચશો ને તો તમને આમ થોડુંક હિન્ટ આવી જશે. પરા. હા, પરા અને અપરા.
હા એ તો પરમેશ્વરનું શક્તિ એના છ ઐશ્વર્ય પરમેશ્વરનું એના છે. ઐશ્વર્ય. એમાં જોયું. યસ છ ઐશ્વર્ય છે. યસ 6 ઐશ્વર્ય કયા કયા હતા? એક તો જ્ઞાન, ત્યાગ, સમૃદ્ધિ, સમૃદ્ધિ, ખ્યાતિ, પછી સમૃદ્ધિ ત્યાગ, અને સુંદરતા. ખ્યાતિ ને સુંદરતા, શક્તિ. સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, શક્તિ. જ્ઞાન, સુંદરતા, યસ હા ચેટમાં બી બધાએ લખ્યું છે. જિજ્ઞા માતાજીએ લખ્યું છે, અલ્પા શક્તિ, માતાજીએ જ્ઞાન. લખ્યું છે. યસ ઉપેન પ્રભુએ લખ્યું છે. ઐશ્વર્ય, સુંદરતા, અંદર યસ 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 બધાના જવાબો સાચા છે. આપણે આજે ભગવાનના જે 6 સમૃદ્ધિ. ઐશ્વર્યો જોયા હતા. યસ માતાજી. યસ સુંદરતા, સમૃદ્ધિ, ત્યાગ, પછી જે છે કે શક્તિ, સમૃદ્ધિ, સંપત્તિ અને ખ્યાતિ. ખ્યાતિ, હા ખ્યાતિ, ખ્યાતિ. યસ તો આ જે અધ્યાય જે છે એમાં અને આ ઐશ્વર્યની વ્યાખ્યા કોને આપી હતી? કોઈ મુનિએ આપેલી. તો એ કયા મુનિએ આપી હતી? આપણે એ પણ વાત થઈ હતી. કયા મુનિએ આપેલી? વેદ વ્યાસના જે પરાશર મુનિ. યસ અને કયા પુરાણમાંથી આપેલી? યસ પદ્મ પુરાણ. ના માતાજી તમે થોડા નજીક છો એની. વિષ્ણુ પુરાણ બરાબર છે. વિષ્ણુ પુરાણમાં પરાશર મુનિએ વિષ્ણુ ભગવાનની જે આ 6 ઐશ્વર્યો જે છે એની વ્યાખ્યા આપી હતી. તો આજનો જે અધ્યાય જે છે વિભૂતિ યોગ. વિભૂતિ એટલે ઐશ્વર્ય, પરમેશ્વરનું ઐશ્વર્ય. હવે આ જે ફોટો જે છે તમને દેખાય છે બધાને? તો એ જે છે આ ફોટો એ શું સૂચવે છે? ક્યાંનો છે? શું છે? કઈ ખ્યાલ આવે છે કોઈને? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ આવે છે? દ્વારકાનો છે મેડમ? યસ દ્વારકાનો છે. દ્વારકા, પછી દ્વારકા. ના, હા પછી બીજું શું દેખાય છે તમને? જે પણ દેખાય એ બોલતા રહો. જે પણ દેખાય ભલે. નારદ મુનિ. યસ નારદ મુનિ. નારદજી ઉપરથી નારદ આવે મુનિ, છે. હા કૃષ્ણ જો છે, ઉડીને આવી રહ્યા છે. હા. પછી બીજું કોણ દેખાય છે? કૃષ્ણ, હા, યસ કૃષ્ણની સાથે કોણ છે? સુદામા, કૃષ્ણ. કૃષ્ણની સાથે ના સુદામાના નહીં, આખો જે વેશ બલરામ છે. પહેરવેશ હતો અલગ હતો. યસ બલરામ. બલરામ. Yes. બલરામ, બલરામ, બલરામ. હા બલરામ છે. પછી બીજું બલરામ. શું દેખાય છે? પછી દર્શન કરતી સ્ત્રી. યસ પણ આજે જો પાછળ મહેલો દેખાય છે, ભગવાનનું જે ઐશ્વર્ય દેખાય છે બરાબર હા. છે. ખૂબ બધા મહેલો છે, પછી હા. પાણીનું જળાશય હા. છે બરાબર. એટલે એ જે છે દ્વારકા જે નગરી છે એનું એ વખતે જયારે ભગવાને અવતાર લીધો એ વખતે દ્વારકાનું ઐશ્વર્ય એટલું ખૂબ અદ્ભુત હતું અને અલૌકિક હતું કે દેવો અને જે આપણે જે મહર્ષિઓ જે હતા એ બધાને એમ થયું કે ભાઈ સ્વર્ગમાં પણ આવો જે અલૌકિક આનંદ જે છે એ દ્વારકામાં જે છે એ સ્વર્ગમાં પણ નથી. એટલે દેવો છે ને એ બધા દ્વારકામાં આવતા એ વખતે. જો નારદજી પણ આવી રહ્યા છે એ વખતે તો એવી શક્તિ હતી કે જયારે આમ ઈચ્છા કરે એટલે એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકે. તો એ રીતે આ દ્વારકાનું જે દ્વારિકાનું નિર્માણ શ્રી કૃષ્ણએ કરાવેલું. જી યસ આપણે બધું એ અત્યારે ડિટેલમાં નહીં જઈએ. આપણે જઈશું ડિટેલમાં તો બહુ ટાઈમ લાગી જશે. આજનો અધ્યાય બી સરસ છે, લાંબો છે થોડો, તો આપણે સમજવાનું છે. તો આપણે જે છે દ્વારકામાં ભગવાને જે છે કે એમની જે 16 અને 108 રાણીઓ હતી તો એમના માટે પણ અલગ બધાના માટે મહેલો બનાવેલા. અને આ જે ઐશ્વર્ય છે દ્વારકાનું એટલું અદ્ભુત હતું અને ત્યાંની જે કહેવાય કે સૌંદર્ય સંપત્તિ પછી આ જે છે બધા જે ઐશ્વર્યો આનંદ એટલો અદ્ભુત હતો કે દેવતા અને ઋષિઓ પણ એ વખતે બધા આવતા. નારદજી જે છે કે પછી બધા મહર્ષિઓ બધા મહર્ષિઓ પણ એ વખતે આવતા. તો આ ફોટો આપણે અહીંયા એના માટે લીધો છે કે આજનો જે અધ્યાય જે છે એ ઐશ્વર્ય એટલે આજે જે આ આખા અધ્યાયમાં ભગવાન એમના ઐશ્વર્યોને જે બતાવવાના છે કે મારું શું છે ઐશ્વર્ય. આગલા અધ્યાયોમાં બધા ભગવાને કીધું કે ભક્તિ યોગ, કર્મયોગ અને જ્ઞાન યોગ સમજાવ્યો. અને આ જે અધ્યાય જે છે એમાં ભગવાને એમની વિભૂતિઓ દર્શાવી છે. તો આ આપણે
સમજવાનું છે. એટલે આ અહીંયા જે ફોટો દેખાડ્યો છે કેટલું સરસ કૃષ્ણનું અદ્ભુત સુંદર મનોહર રૂપ છે અને એમની સાથે બલરામ છે. પછી જે આ જે ફોટો છે એ ક્યારનો છે એ કોઈ કહે છે? શું દેખાઈ રહ્યું છે આ ફોટામાં? દેખાતી નથી સ્ક્રીન માતાજી. હરે કૃષ્ણ. મંદિર પ્રભુ દેખાય છે ને? હા માતાજી દેખાય છે. હરે કૃષ્ણ માતાજી. હા હરે દેખાય કૃષ્ણ છે. સત્યન પ્રભુ. હા ભગવાન ને દેખાય સુદામા છે. માતાજી? હા કૃષ્ણ ભગવાન ને સુદામા અર્જુન ને દુર્યોધન. યસ અર્જુન અને અર્જુન દુર્યોધન અને છે. દુર્યોધન છે ભગવાનની. હા હા બોલો શું શું દેખાઈ રહ્યું છે? બીજું બીજું શું? ભગવાનનો શયનખંડ, ભગવાન પલંગ ઉપર ભગવાન બિરાજમાન છે. જ્યારે આ તો ભગવાન જ્યારે અર્જુન ને દુર્યોધન ભગવાનની સહાય માંગવા ગયા હતા ત્યારનું દ્રશ્ય છે. યસ હા બરાબર છે. ખૂબ સરસ. તો પછી જે પહેલો શ્લોક જે છે એમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હવે જે ભગવાન જે છે આગળ આગળ જેમ જેમ અધ્યાય જાય છે એમ એમ જ્ઞાનની જે પરાકાષ્ઠા છે એની હાઈટ છે એ વધારતા જાય છે. એટલે અને આ જે દ્રશ્ય છે એ ત્યારનું છે કે જ્યારે યુદ્ધ થવાનું હોય છે ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પાસે અર્જુન અને દુર્યોધન એ સપોર્ટ માંગવા આવે છે. અત્યારે બી કેવું હોય કે આમ ચૂંટણીઓ હોય ને ત્યારે ઓલા જે બધા હોય ને એ સપોર્ટ માંગવા જાય બધાને કે ભાઈ અમને મત આપજો, અમને મત આપજો. તો આ રીતે જે છે અર્જુન અને દુર્યોધન બે ભગવાનનો સપોર્ટ માંગવા જાય છે. પરંતુ તે છતાં ત્યારે જ્યારે જાય છે ત્યારે ભગવાન સૂતા હોય છે. તો અર્જુન જે છે એ ભગવાનના ચરણ કમળ પાસે બેસે છે અને જે દુર્યોધન જે છે એ ભગવાનના માથા પાસે બેસેલા હોય છે. તો ભગવાન જ્યારે આંખ ખુલે છે એમની અર્જુનને જોઈને, તો અર્જુન જ્યારે ભગવાન ઉઠે છે ત્યારે અર્જુન એમને પહેલો દેખાય છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ મને તો અર્જુનના દર્શન પહેલા થયા, એટલે હવે જે બી પહેલું આવ્યું એને હું પહેલો આપીશ, જે બી જે છે સપોર્ટ. તો એ જે અર્જુન જ્યારે છે તો ભગવાન એકચ્યુઅલી ભગવાન પાછું કહે છે કે મારી બે કન્ડિશન છે, કાં તો હું આવું કાં તો પછી મારી સેના આવે. જો તમને સપોર્ટ જોઈતો હોય તો પછી કાં તો મને લઈ લ્યો અને ક્યાં તો પછી મારી સેનાને લઈ લ્યો. હવે દુર્યોધન અહીંયા એને એમ થાય છે કે હા હું તો મારા ધર્મનો ધક્કો થઈ ગયો, હવે મારે તો હવે આ નકામો જશે. ભગવાને કીધું કે અર્જુનને પહેલા, તો દુર્યોધન જે છે એ મનમાં ને મનમાં અકળાઈ જાય છે. અને આ જે છે બધાને હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઓકે. તો જે અર્જુન જે છે એ એમની પાસે ભગવાનના ચરણ કમળમાં બેસી અને ભગવાનને કહે છે કે નહીં ભગવાન મને તો તમે જ જોઈએ છે, મને બીજું કાંઈ નથી જોઈતો. તમે શસ્ત્ર પણ નહીં લાવો તો પણ ચાલે, તમે લડશો નહીં તો પણ ચાલશે, પણ મને તમે જોઈએ છે. એટલે અને પછી જ્યારે દુર્યોધનને હાશ થાય છે. દુર્યોધનને એમ થાય છે કે હાશ હવે અર્જુને તો ભગવાનને માંગી લીધા, મારી પાસે સેના આવી જશે એટલે હું યુદ્ધ જીતી જઈશ. એટલે આ રીતે જે ફોટો અહીંયા મૂક્યો છે તો ભગવાન અહીંયા કે હવે અહીંયા એક બીજો પોઈન્ટ એ છે કે અર્જુનને ભગવાને મહાબાહુ કીધો છે. જે ભગવાન જે છે એ અર્જુનને કેટલા બધા નામોથી સંબોધન કરે છે. એકવાર કહે છે કે પાર્થ, પછી પરંતપ આવે છે, એ પછી આપણે કૌંતેય આવે છે. તો આ જે અર્જુનને જે મહાબાહુ કીધું તો એના ઉપરથી બી આપણે એક વસ્તુ, આને આ જે અલગ અલગ નામોથી ભગવાન બોલાવે છે તો એ આપણે એક વસ્તુ સમજવાની છે. ભગવાનની એક આ ક્વોલિટી છે કે ભાઈ જે બી સામે આપણને કોઈ ક્યારેક માંગવા માટે આવે તો એને સામે નાનમ ન થવી જોઈએ. અને એને એ રીતે એટલું સરસ રીતે સંબોધન કરે છે કે અર્જુનને એમ થાય છે કે ના હું જે માંગવા માટે આવ્યો છું તો મેં બરાબર. અને અર્જુન પણ એમને પ્રૂવ કરે છે કે ભાઈ અર્જુન એમનો ભક્ત છે, પ્રિય છે, મિત્ર છે, સખા છે. તો એ અર્જુન આ પ્રૂવ અહીંયા કરી આપ્યું કે ના મને તો તમે જ જોઈએ છે ભગવાન, તમે જ આવો. અને કૃષ્ણએ જે લીધેલી આજ્ઞા કર્યું હતું કે ભાઈ હું યુદ્ધમાં હું શસ્ત્ર
નહીં ઉપાડું, હું શસ્ત્રને ઉઠાવીશ નહીં. તો જો તારે જોઈતું હોય તો હું તારી સાથે આવું. એટલે અર્જુન બી કહે છે કે ના, હું મને તો તમે જ જોઈએ છે, શસ્ત્ર હોય ન હોય તો પણ મને તમે જ જોઈએ છે. એટલે દુર્યોધનને હાશ થાય છે. અને બીજું એક આ જે છે કે ભાઈ અર્જુન જે છે પ્રૂવ કરી નાખ્યું કે ભાઈ હું ભગવાનનો ભક્ત છું. અને અહીંયા ભગવાને એને કીધું છે કે ભાઈ તું મારો પ્રિય સખા છે. એટલે અહીંયા ભગવાને ડિયર ફ્રેન્ડ કીધો એને. અત્યારે તો અત્યારના જમાનામાં ડિયર ફ્રેન્ડ ચાલે છે, એટલે ભગવાને અહીંયા એને ડિયર ફ્રેન્ડ કીધો છે. એને એટલા માટે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું, અને આ અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે એ પણ ભગવાને કહી દીધું. તો આ જે કૃષ્ણ અને આ જે આવે છે ભગવાન જે અર્જુનને કે અને અર્જુન માંગી લે છે કે ભાઈ કૃષ્ણ અને દુર્યોધનને હાશ થાય છે. બે જણા પોતપોતાના પાછા કાર્યોમાં લાગી જાય છે. પણ અર્જુન જે છે, ભગવાન જે છે એ અર્જુનને 23 નામોથી બોલાવે છે. અને જે એટલે આ જે ભગવદ્ ગીતા જે છે એમાં અર્જુન છે ભગવાનને 68 નામોથી બોલાવે છે. 68 નામથી ભગવાનને સંબોધન કર્યું છે, અને ભગવાને અર્જુનને 23 નામથી બોલાવ્યો છે. તો આ જે છે એ આપણે ભગવાને કીધું કે ભાઈ ડિયર ફ્રેન્ડ, એટલે કે ભાઈ તું મારો મિત્ર છે, સખા છે, એટલે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. તે આજે એક વસ્તુ એ પણ લેવાની છે આપણે આમાંથી કે ભાઈ આ જ્ઞાન જે છે એ ભક્તો દ્વારા આપણી પાસે, એટલે કે અર્જુન દ્વારા આપણને આવ્યું છે. અને ભગવાનની જે દયા જે છે એ આપણને ભક્તો દ્વારા મળે છે. એટલે આ જે ભગવાનનો એક આ ક્વોલિટી છે, ગુણ છે કે ભાઈ જે આપણે કંઈક કોઈને કહેવું હોય કે કંઈક આપવું હોય તો એ સામેવાળાને નાનમ ન લાગવી જોઈએ. એટલે આ રીતે ભગવાન અર્જુનને સંબોધન કરે છે અલગ અલગ નામથી. તો આ જે આપણે એક સમજવાનું છે કે ભાઈ આપણી પાસે આવી કન્ડિશન આવે ત્યારે આપણે શું ચૂઝ કરીએ છીએ એના ઉપરથી આપણે પ્રૂવ થાય કે ભાઈ આ અર્જુન જે છે એ પ્રૂવ કરીએ છીએ કે ભાઈ ભક્ત છે. અને સેમ વે આપણે કુંતી માતા જે ભગવાન પાસે દુઃખો માંગે છે તો એ આવા બધા ભગવાનના ભક્તો હોય છે. એટલે એ મદાર એ રાખે છે કે આપણે આવી સિચ્યુએશનમાં આપણે શું ચૂઝ કરીએ છીએ. એટલે આ અર્જુનની ભગવાને એક ક્વોલિટી બતાવી કે અહીંયા અર્જુને ભગવાનને ચૂઝ કર્યા છે. ભગવાનને કહી દીધું કે નહીં, મને તો તમે જ જોઈએ છે. એટલે આ રીતે જે છે અર્જુન એ ભગવાન ને માંગે છે, અને દુર્યોધન જે છે એ શસ્ત્રો એટલે કે સેના માંગે છે. પછી છે બીજો શ્લોક, નમે વિદુઃ સુરગણ પ્રભવમ ન મહર્ષય અહમાદિર્હિ દેવાનામ મહર્ષિણાંચ સર્વશ. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. અહીંયા હવે ભગવાને કહી દીધું જો કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય એટલે કે નમે વિદુહુ એટલે કે મને કોઈ જાણતું નથી, અને સુરગણા એટલે કે દેવગણો, પછી મહર્ષિઓ એટલે ઋષિઓ, અને પ્રભવમ એટલે ઉત્પત્તિ. એટલે આ બી એટલો સુંદર શ્લોક છે કે ભાઈ આ જે છે, અને આ ભગવાને કહી દીધું અહમ આદિહિ એટલે હું આદિકાળથી છું, અને દેવાનામ મહર્ષિણામ ચ સર્વશઃ એટલે દેવો અને મહર્ષિઓ પણ નો હું સ્તોત્ર છું. દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે. એટલે જે મારી ઉત્પત્તિ જે છે, મારો જે પ્રભવમ એટલે કે ઉત્પત્તિ, જે ઉત્પત્તિ જે છે એ દેવગણો પણ જાણતા નથી કે મહર્ષિઓનો પણ જાણતા નથી. એટલે આજે ભગવાન જે આદિ અનાદિ, આપણે એક જે બ્રહ્મ સંહિતાની પ્રાર્થના હતી બ્રહ્માજીએ ખૂબ સરસ કરેલી, ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ રાદિર ગોવિંદમ સર્વ કારણ કારણમ. તો આમાં જે આ પ્રાર્થના જે છે એમાં પણ અનાદિ અને આદિ એટલે આ શબ્દ આવેલા છે. એટલે અહમ આદિ એટલે હું આદિકાળથી છું. એટલે આ જે ભગવાને એક પાછું બીજું પ્રમાણ આપ્યું. અને આજે આપણે પણ એવું સમજીએ ભાઈ આપણા ઘરમાં પણ એવા વડીલો અત્યારે પણ હોય છે કે ભાઈ ઘણા એવા દાદાઓ હોય કે ભાઈ લાંબુ આયુષ્ય હોય એમનું, અને આપણે જે દાદાઓ હોય એમને ખબર હોય કે આપણો જન્મ થયો હોય તો એ દાદા જાણતા હોય, પછી આપણે લોકો જે છીએ એ દાદાનું જન્મ વખતે શું થયું હતું કે શું નહીં એ આપણે જાણતા નથી, પણ દાદાની જે પહેલાના લોકો હોય એ લોકો બધું જ જાણતા હોય
કે ભાઈ એ ટાઈમ કેવો હતો, શું હતું, પછી એ દાદા કેવી રીતે મોટા થયા, નાના થયા. એટલે આ જે રીતે છે, આ રીતે બી આપણે સમજવાનું છે કે ભાઈ આ જે ભગવાન જે છે એ આદિ અનાદિ કાળથી જે છે ભગવાનની ઉત્પત્તિ જે છે એ દેવો કે ઋષિઓ પણ જાણતા નથી કે ઉત્પત્તિ કેવી રીતે થઈ છે. તો આ એક બહુ સરસ શ્લોક છે. બીજો જે છે કે યો મામ જમ નાર્દિન ચ વેત્તિ લોક મહેશ્વરમ અસમુદ્ધ સમત્રેષુ સર્વ પાપઃ પ્રમુચ્યતે. મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. તો અહીંયા પાછો જો અસમુઢ એટલે કે મોહરહિત અને લોક મહેશ્વરમ સર્વે લોકના હું મહેશ્વર છું. આ જે શબ્દ જે છે એ પહેલા પણ આગળ શ્લોકમાં આવ્યો હતો. કોઈને યાદ છે કયો શ્લોક હતો? આપણે કાલના અધ્યાયમાં પણ મેં તમને પૂછેલું કે આ કયો શ્લોક હતો. આપણે કાલે પણ વાત થઈ હતી, લોક મહેશ્વરમ. પછી હું જે સર્વ બધા યજ્ઞો અને તપશ્ચર્યાઓનો ભોગતા છું, અલ્ટિમેટ એન્જોયર હું છું, સમસ્ત ગ્રહો અને દેવોનો પરમેશ્વર હું છું, સમસ્ત જીવોનો હિત કરતા અને શુભેચ્છક મિત્ર હું છું, અને મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. તો આ શ્લોક કયો હતો? કોઈને યાદ છે? હરે કૃષ્ણ, યાદ છે કોઈને? ઓકે, તો જે શ્લોક હતો એ ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. જો સહૃદમ એટલે કે હું સહૃદમ સર્વભૂતાનામ એટલે કે સર્વ જીવોનો હું મિત્ર છું. એ પણ પહેલા પણ ભગવાને કહી દીધું હતું. એટલે આ જે છે લોક મહેશ્વરમ એટલે હું સર્વ લોકોનો મહેશ્વર છું. અને આપણે ગોલોક ચાટમાં પણ જોયેલું કે જે બધા ગ્રહ મંડળો જે બ્રહ્માંડો હતા એ ભગવાનના શરીરમાંથી એટલે કે એમના રંધ્રોમાંથી ઉત્પન્ન થયેલા છે. તો આ આપણે અને પાછા અહીંયા તો ગ્રહોની બ્રહ્માંડોની વાત થાય છે. આપણે તો હજી પેલું સૂર્ય ચંદ્ર ને મંગળ સુધી જ પહોંચ્યા છે, પણ આ તો બ્રહ્માંડો કે ભગવાને કીધું કે લોક મહેશ્વરમ એટલે બ્રહ્માંડના સ્વામી છે. ને બીજું કીધું મામ અજમ નાદિચ એટલે યો મામ અજમ એટલે કે અજન્મા છે. ભગવાન અજન્મા છે અને અવિનાશી છે, અનાદિ છે. એટલે અનાદિ કાળથી એમની ઉત્પત્તિ છે અને જે સમસ્ત પાપોથી જેમ અને ભગવાન પાછું એ બી કહે છે કે મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. તો એ જે ભગવાન જે છે એમનું શરીર જે છે એ દિવ્ય છે અને ભગવાનના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. એ આપણે પહેલા પણ જાણી ગયા છે. હવે આપણે ભગવાન વારંવાર કહે છે કે ભાઈ હું અજન્મા છું, હું અનાદિ છું, હું આદિ અનંત કાળથી છું, હું અવ્યય એટલે કે અવિનાશી છું, કે જેનો અવ્યય ન થાય. તો આ બધું ભગવાન છે આપણને વારંવાર યાદ કરાવે છે. તો એ ભગવાન કે છે કે ભાઈ ભગવાન કે છે એ કે ઇમ્પોર્ટન્ટ છે, આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આપણે ભગવાનને સમજવાના. એટલે આપણે બી જો ભણતા હોય ત્યારે આપણે સ્કૂલમાં ભણતા હતા ત્યારે બધું જે ઇમ્પોર્ટન્ટ હોય એ આઈએમપી તરીકે આપણે લખીને રાખતા હતા. તો આ જે છે એ ભગવાન આપણને આ આઈએમપી એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એ વારંવાર આપણને કહે છે. અને આપણે ગોલોકમાં એ પણ જોયેલું કે જે ભૌતિક જે વર્લ્ડ છે એટલે કે ભૌતિક જગત છે તો એનું સૌથી ઊંચામાં ઊંચું જે લોક હતું એ કયો હતો? એ યાદ છે કોઈને? ભૌતિક જગતનું સૌથી ઉચ્ચ લોક બ્રહ્મલોક. યસ, બ્રહ્મલોક. યસ, તો બ્રહ્મલોકને શું કહેવાય છે? સત્યલોક. તો જે સત્યલોક અને બ્રહ્મલોક જે છે ત્યાં જે છે એ એટલી ઇન્દ્રિયો પાવરફુલ હોય છે ત્યાં અને એટલા સુખો અને જે સુખો ભોગવવાના જે સાધનો હોય એ પણ એટલા પાવરફુલ હોય છે કે ત્યાં આપણને જે સુખ અને આનંદ મળે છે એ આપણે જે ધીરે ઉપર જઈએ ત્યાં. અને ગૌલોકમાં આપણે એ પણ જોયું હતું કે આપણાથી જે ભૂરલોક જે છે એનાથી ઉપર 6 લોક છે, પાછા નીચે બીજા 6 લોક છે. એમાં જો તમે ઘરે અભ્યાસ કરશો તો એમાં પિતૃલોક પણ છે. આપણે કાલે એ પણ કીધું હતું કે જે
પિતૃઓને ભજે છે એ પિતૃલોકમાં જાય છે, જે ભૂત ને જે ભૂત ભુવાઓને જે ભજે છે એ એવા લોકમાં જાય છે, એ એવા જીવો જે છે એ એવા લોકમાં જાય છે. એટલે અલગ અલગ જે લોક છે એ આપણે ગોલોક ચાર્ટમાં પણ જોયું હતું. તો ભગવાન કહે છે કે સર્વલોક મહેશ્વરમ, એટલે કે જે આખું જે જગત છે બનાવ્યું છે ભગવાને, એટલે આધ્યાત્મિક જગત કે જે બી આપણે પ્રકૃતિ જોઈ રહ્યા છે એ ભગવાન કહે છે કે જે લોક મહેશ્વરમ એટલે કે સર્વ ગ્રહ મંડળોનો હું સ્વામી છું. પછી જે છે કે આ જે બાજુમાં જે ફોટો છે તો એ શું સૂચવે છે, એ કઈ ખ્યાલ આવે છે કોઈને કે ક્યારનો છે? હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાનનો જન્મ થવા સમયનો ફોટો છે. યસ, હા. અને જો ત્યારે બધા દેવો ને બધા દર્શન કરવા માટે આવે છે. દેવો યસ, પ્રણામ કરવા આવે છે. યસ. તો દેવકી માતાજી છે એ ગર્ભવતી છે અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અવતરવાના છે, એટલે બધા જે દેવો જે છે એ બધા એમના દર્શન માટે આવે છે. એટલે જે છે ભગવાન જે છે અહીંયા જો શિવજી દેખાય છે, પછી છે બ્રહ્માજી છે, પછી નારદજી છે, પછી આજે બધા મનુઓ ને બીજા બધા જે દેવી દેવતાઓ જે છે એ બધા ભગવાનના દર્શન માટે આવે છે. તો આ જે છે તો વારંવાર જે છે દેવો ઋષિઓ ને બધા આવે છે અને શિવજી, નારદજી, બ્રહ્માજી છે એ બધા પૂર્ણ પુરુષોત્તમની ત્યાં પ્રાર્થના કરે છે દેવકી માતા માટે. અને જ્યારે દેવકી અને આ જે એક કૃષ્ણ નામની છે ને આ આપણે ઇસ્કોનની જે આ બુક છે એમાં એટલું સુંદર રીતે આ દ્રશ્યનું વર્ણન કર્યું છે ને કે જે દેવતાઓ જે બધા જે સ્તુતિ કરે છે ભગવાન માટે ને જે પ્રાર્થના કરે છે, ખૂબ જ અદ્ભુત એટલું સરસ જે વર્ણન છે પ્રભુપાદે જે કર્યું છે, બહુ સુંદર છે. તો તમે જો થાય ને તો વાંચજો. એમાં જે કૃષ્ણ નામની જે બુક છે ને એમાં ખાલી ભગવાનની લીલાઓ આપેલી છે. જે આ ભગવાન અવતર્યા, કૃષ્ણ અવતાર થયો એ પછીની જે બધી લીલાઓ છે ખૂબ સુંદર રીતે વર્ણવી છે એ બુકમાં. તો બધા વાંચો, ખૂબ એટલે બહુ આનંદ આવે એ બધી લીલાઓ ભગવાનની વાંચીએ ને ત્યારે. તો ભગવાન કહે છે કે હું અજન્મ અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી છું. પછી જે છે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો એ મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. હવે ભગવાને અહીંયા કીધું કે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને એ પછી જે સૃષ્ટિનું આગળ સર્જન થતું ગયું. આ જે ફોટામાં બતાવ્યું છે એ બ્રહ્માજીના જે છે 4 પુત્રો છે, સનકા, સનતાના, સનદના અને સનતકુમાર. અને જે આ 7 ઋષિ જે છે એમાં અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. તો આ જે સપ્ત ઋષિ જે છે એના ઉપરથી આપણા જે ગોત્રો આવેલા છે. આપણે સપોઝ આપણે કોઈના મેરેજ કરવાના હોય કે સગું કરવાનું હોય તો બધા ગોત્ર જોતા હોય છે. તો આ જે ગોત્ર જે છે એ આ સપ્ત ઋષિ ઉપરથી આવેલા છે. પછી જે મેઇન હવે જે સ્ટાર્ટ થાય છે તો હવેના જે છે શ્લોકો એ બહુ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને હવે આ જે શ્લોક છે 8, 9, 10 અને 11 તો એ જે છે એ ચતુશ્લોકી ગીતા કહેવાય છે, કેમ કે ભગવાને આખી ગીતાનો સાર જે છે એ આ 4 શ્લોકમાં આપી દીધો છે. તો આપણે 7મો શ્લોક હજી જોઈએ એ પછી આપણે આગળ વધીએ. 7મો શ્લોક છે એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ શ્રોવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશયઃ. જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે એ વિશે લેશ માત્ર શંકા નથી. આપણે યોગ તો જોઈ ગયા હતા કે યોગ એટલે ભગવાનનું જોડાણ અને આ જે વિભૂતિ જે છે એટલે કે ઐશ્વર્ય. તો આ જો અહીંયા આ પણ એક ફોટો છે, એમાં શું દેખાઈ રહ્યો છે કે ક્યારનું દ્રશ્ય છે? કોઈને ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ. હજુ બધા ભગવાનના અહીંયા જે છે કૃષ્ણ ભગવાન જે છે, અહીંયા બલરામ જે છે, બલરામ છે, પછી આ નાના બાળકો હાર લઈને આવી રહ્યા છે
પછી જે બધા લોકો જે છે એ પણ બધા ભગવાનના દર્શન માટે આવી રહ્યા છે. કોઈને ખ્યાલ આવે છે કે ક્યારનું દ્રશ્ય છે? હરે કૃષ્ણ માતાજી. મથુરા હા બોલો. અક્રૂરજી મથુરા જાય. કંસને અક્રૂર- મારવા ગયા હતા ત્યારનું. અક્રૂરજી હા યસ, કંસને કોણ બોલ્યું? હરે કૃષ્ણ. અક્રૂરજી જ્યારે કંસને જ્યારે યુદ્ધ કરવા ગયા હતા ને મારવા ગયા હતા ત્યારનું. હા એકચ્યુઅલી હા યસ, મથુરામાં જ આવે છે. કંસને અક્રૂરજી મળવા માટે આવે જ્યારે છે. ના અક્રૂરજી કૃષ્ણને નથી તેડવા માતાજી. આવે છે. ના ના માતાજી, હા. અક્રૂરજીનું નથી. આ આપણે મથુરામાં કંસને એન્ટ્રી જ્યારે થાય છે ત્યારે કૃષ્ણ બલ મથુરામાં એન્ટ્રી થાય છે ત્યારે યસ, હરે કૃષ્ણ જતીન પ્રભુ. હા જતીન હરે પ્રભુ કૃષ્ણ જે એ આપણા એવરી બેચમાં એ હાજરી આપતા હોય છે અને ખૂબ સરસ રીતે બધાને વોલેન્ટિયર્સ તરીકે બી સેવા આપે છે. ઘણી બધી સેવા આપી રહ્યા છે જતીન પ્રભુ. આપણા મનદીપ પ્રભુ પણ છે અને આ બધા નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે બધા. ઓકે, હરે કૃષ્ણ. તો આપણે જે આ છે એ મથુરાનું દ્રશ્ય છે, જ્યારે કંસને મળવા આવે છે ભગવાન અને બાજુમાં છે બલરામ. તો એ જે આવે છે ત્યારે જો અહીંયા કેટલું સુંદર દ્રશ્ય છે અને આમાં પણ જો મહેલો દેખાઈ રહ્યા છે એટલે ભગવાનનું જે ઐશ્વર્ય છે એ આપણને દેખાઈ રહ્યું છે. અને આ જે લોકો જે છે એ ભગવાનના દર્શન માટે ઉમટી રહ્યા છે. હજી બીજું પણ કંઈક તમને અલગ કંઈ દેખાઈ રહ્યું છે આમાં? હરે કૃષ્ણ. જો અહીંયા બી છે ને આ ભગવાન આ જે મહેલ જે છે, મહેલ બતાવ્યો છે એમાં આપણે આ જો ઉપરની છત ઉપર પણ લોકો દેખાઈ રહ્યા છે, પછી ત્યાં પણ અહીંયા બારીમાં પણ દેખાઈ રહ્યા છે. એટલે જે ભગવાનનું દર્શન જે છે એ દૂર દૂરથી પણ થઈ શકે છે. એટલે આમાં કહેવાનો મતલબ એ છે કે દૂર દૂરથી એટલે આપણે દૂરથી પણ જોઈ શકીએ છીએ. ભગવાન આપણને દૂરથી જોઈ શકે છે અને આપણે જે છે એ પણ આપણે જો ભક્તિમાં સંલગ્ન થઈએ તો આપણને પણ ભગવાનની અનુભૂતિ થાય છે. તો આમાં જે યોગ વેદતી એટલે કે જાણે છે, તત્વતઃ એટલે કે વાસ્તવિક રીતે, અને અવિકલ્પેન અનન્ય એટલે યોગ વિશે એટલે કે દ્રઢ વિશ્વાસ એટલે અનન્ય, અને યોગ એટલે કે ભગવાનનું જોડાણ, અને યુજ્યતે એટલે કે પરોવાય છે. આ જે છે શ્લોકમાં ભગવાન કે છે, ફરીથી પાછું કહી રહ્યા છે કે ભાઈ મારા જન્મ કર્મ ચમે દિવ્યમ, પહેલા પણ અને ભગવાનનું ઐશ્વર્ય એટલે કે વિભૂતિ એટલે કે જો આપણે ભગવાનના ઐશ્વર્યને જાણીએ તો આપણે અનન્ય ભક્તિમાં આવી શકીશું. અને એ જ આપણે ભગવાનની અનન્ય ભક્તિમાં પરોવાનું છે. અને આપણો ગોલ પણ એ જ છે, આપણું ટાર્ગેટ એ જ છે કે આપણે ભક્તિમાં પરોવાનું છે અને ગોલોક આપણું ટ્રાવેલ આપણે ગોલોક સુધી કરવાનું છે. તો આપણે ભૌતિક જગતમાં પણ જોઈએ છીએ કે ભાઈ આપણે કોઈની સાથે આપણે પ્રેમ કરવો હોય કે કોઈને પ્રેમથી રાખવા હોય તો પણ આપણે એના ગુણો જોતા હોઈએ છીએ. તો આ રીતે ભગવાન જે છે એ આપણે સપોઝ આપણા દીકરા દીકરી કે કોઈનું સગું કરવાનું હોય તો પણ આપણે કેટલું ગુણો જોતા હોઈએ છીએ એમાં. ભગવાન એટલે જે આપણે એ રીતે પછી આગળ વધીએ કે ભાઈ માણસ કેવું છે, એનામાં કયા ગુણો છે, શું છે, તો એ બધું જોઈને આપણે આગળ વધતા હોઈએ છીએ. તો આ તો આપણે આધ્યાત્મિક જગત છે. તો આ જે આધ્યાત્મિક જગતમાં કોઈની કોઈ સારી વસ્તુ જોઈએ એટલે આપણે એના તરફ આગળ વધીએ છીએ. તો આ જે દ્રશ્ય જે છે એ અને આ જે ફોટાઓ જે છે એ પ્રભુપાદ જ્યારે ભક્તો જે એમના હતા, જે ફોરેનમાં હતા, અમે પશ્ચિમી દેશોમાં જયારે ગયા હતા પ્રભુપાદ, ત્યારે એમની પાસે દોરાવેલા છે ભક્તો પાસે. ત્યારે તો ભક્તોને ખબર પણ નહોતી કે ભાઈ આ કેવી રીતે આ બધું મહેલોની કે ભગવાનના ઐશ્વર્યનું કાંઈ જ ખબર નહોતું, પણ તે છતાં બી પ્રભુપાદ સમજાવતા જાય અને કહેતા જાય અને એ રીતે ભક્તો દોરતા જાય. તો આ જે બધા દ્રશ્યો જે છે એટલા સુંદર અને અદ્ભુત હોય છે કે આપણને આમ રિસલ લાગે કે હા ભગવાનનું એ વખતે ઐશ્વર્ય કેવું હશે. તો એ જે આજનો જે અધ્યાય છે એ વિભૂતિ યોગ છે. અને કૃષ્ણજી બલરામ મથુરામાં જાય છે અને નાના નાના બાળકો જો હાર લઈને જાય છે, ભગવાનના દર્શન કરવા માટે બધા ભેગા થયેલા છે. તો આ રીતે
અને આ જે ભાગવતમ જે છે એ ભાગવતમમાં આ બે દ્રશ્ય જ્યારે હસ્તિનાપુરથી ભગવાન દ્વારકા જાય છે અને આ જે મથુરાવાસીઓ જ્યારે કંસને મળવા માટે મથુરામાં આવે છે ત્યારના જે બે દ્રશ્યો જે છે એ ભાગવતમમાં એનું પણ વર્ણન એટલું સુંદર રીતે પ્રભુપાદે કર્યું છે, ખૂબ સુંદર રીતે, અદ્ભુત. આમ એટલું આપણને આમ વાંચીએ ને તો અંદરથી એમ આનંદ આવે કે હા એટલું કેટલું એ વખતે ભગવાનનું જે ઐશ્વર્ય અદ્ભુત હશે. એટલે આપણને, અને આ જે વૃંદાવન જ્યારે છોડ્યું ભગવાને, પછી આ જે વ્રજ છોડ્યું ત્યારે પણ આ જે, અને એ જે ભગવાન જ્યારે જતા હોય અને જે એમના ભક્તો દુઃખી થતા હોય તો એને વિપ્રનમ કહેવાય છે, વિપ્રનમ. તો એ જે સાક્ષાત કૃષ્ણ અને આ જે વૃંદાવન વાસીઓ જે છે એ ભગવાનને એકચ્યુઅલી ભગવાને છોડી દીધું વૃંદાવન, એ પછી બી એ યાદ રાખે છે વૃંદાવન વાસીઓ, કેમ કે એમના ભક્તો છે અને એ રીતે ભગવાન સાથે એ બધી લીલાઓ કરેલી હોય છે એમના ભક્તોએ, ગોપ બાળકો, જે ગોપીઓ જે છે એ બધાએ. એટલે એ જે ભગવાન છોડીને જાય છે તો એને વિપ્રનમ કહેવામાં આવે છે, એ શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ છે. તો આપણે આજે છે આ ખૂબ સુંદર દ્રશ્ય છે અને આ બધા ભગવાનને મળવા માટે ઉમટી રહ્યા છે. હવે જે મેઇન પોઈન્ટ છે એ સ્ટાર્ટ થાય છે, ચતુશ્લોકી ગીતા કહેવાય છે, કે આગળ જે 8, 9, 10 અને 11 જે શ્લોક છે એને ચતુશ્લોકી ગીતા કહેવામાં આવી છે. કેમ કે જે ગીતામાં જે છે 700 શ્લોકો છે પણ એને આપણે કંઠસ્થ ન કરી શકીએ એટલા બધા, તો પછી કે છે કે ભાઈ 108 જે મેઇન ઇમ્પોર્ટન્ટ, જે આખી ગીતા જે છે એમાંથી 108 શ્લોકો એવા છે કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેમાં આપણે કાલે જોયું કે ભાઈ બીજા અધ્યાયનો જે 7મો શ્લોક શરણાગતિ શ્લોક, પછી જે 5.29 જે શાંતિ ફોર્મ્યુલા હતી, પછી કાલે આપણે જોયું કે LIC શ્લોક હતો. તો એવા શ્લોકો 108 શ્લોકો જે છે, તો આપણને એમ થાય કે એ પણ આપણે નથી કંઠસ્થ કરી શકતા. તો પછી જે છે કે આ જે 4 અધ્યાય, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો જે આ 4 શ્લોકો જે છે એને ચતુશ્લોકી ગીતા કહેવામાં આવે છે. તો અને આ આખી ગીતાનો જે સાર છે એ 4 આ શ્લોકોમાં ભગવાને આપ્યો છે. તો એ ખૂબ જ સુંદર છે અને આપણે આગળ જોઈએ. માતાજી, હરે કૃષ્ણ. જો થઈ શકે તો સ્ક્રીન થોડીક ફૂલ કરી નાખો ને મોટી, તો શું છે કે બધાને ખ્યાલ આવે. આ છે નાની સ્ક્રીન માં છે એટલે અમુક આ પિક્ચર ઉપર અમુક ને ખ્યાલ નહીં આવતો હોય. હરે કૃષ્ણ. હા હા હા, હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. પ્રદીપ કુમાર પટેલ પ્રભુજી, સાયલેન્ટ કરી નાખજો ને, મ્યુટ કરી નાખજો ને પ્રભુજી. હા માતાજી, હવે દેખાય છે બરાબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા, મંદી પ્રભુને હોસ્ટ બનાવજો ને, તમારે હોસ્ટ બનાવી દીધા છે, એ પોતે રહી ગયા. ઓ અચ્છા, ઓકે. હા પ્રભુ કર્યા. હા મેં. ઓકે માતાજી. હા ઓકે. 8મો શ્લોક. અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુદ્ધા ભાવ સમન્વિતાઃ.
હવે ભગવાને કીધું અહમ સર્વસ્વ પ્રભવો, એટલે ભગવાને કીધું હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. અહમ સર્વસ્ય પ્રભવો, પ્રભવો એટલે ઉત્પત્તિ. આપણે આગળ જોયું મતઃ સર્વ પ્રવર્તતે, મતઃ સર્વ પ્રવર્તતે એટલે મારામાંથી સર્વ ઉત્પન્ન થાય છે. પ્રવર્તતે એટલે કે ઉદ્ભવે છે. પછી ઇતિ મત્વા ભજન્તે મામ, તો જે જાણે છે એ મને ભજે છે. અને મામ બુધા ભાવ સમન્વિતા એટલે કે જે બુદ્ધિમાન મનુષ્યો સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. તો આ ભગવાને અહીંયા આપણને કહી દીધું કે અહમ સર્વસ્ય પ્રભવો એટલે મારામાંથી સર્વસ્ય ઉત્પન્ન થાય છે, મારામાંથી બધું ઉદ્ભવે છે. કાલે પણ આપણે જોયેલું કે આજે યશોદા માતાજીનું જે દ્રશ્ય હતું, ભગવાને માટી ખાધેલી એટલે એ ભગવાને પ્રૂવ કરેલું કે ભાઈ હું બધા મારામાં છે પણ હું તેમનામાં નથી. એ પણ આપણે કાલે જોયેલું. તો હવે અહીંયા જે છે એ ભગવાન બુદ્ધિમાન મનુષ્ય કોને કહેવાય એની વ્યાખ્યા આપી દીધી કે જો બુધા મામ બુધા ભાવ સમન્વિતા એટલે કે બુદ્ધિમાન મનુષ્ય. હવે આપણી ભૌતિક જગતની વ્યાખ્યા કેવી હોય બુદ્ધિમાનની, કે ભાઈ આપણો જેનો આઈક્યુ ઊંચો હોય એને બુદ્ધિમાન કહીએ આપણે. પણ અહીંયા શું કીધું ભગવાને કે જે મારી દિવ્ય તથા ભૌતિક વિશ્વનું જે હું જ કારણ છું અને મારામાંથી જ બધું ઉદ્ભવે છે, એ જે જાણે છે એ જ બુદ્ધિમાન મનુષ્ય છે. એટલે હવે આપણે તો એવું સમજીએ કે ભાઈ જેનો આઈક્યુ ઊંચો હોય એ બુદ્ધિમાન, આપણે એવું સમજીએ. તો પણ અહીંયા ભગવાને આખી વ્યાખ્યા ભગવાન અલગ કરી કે બુદ્ધિમાન કોને કહેવાય. તો જે આપણે તો સમજીએ કે ભાઈ કોઈ ડોક્ટર બની ગયું, કોઈ એન્જિનિયર બની ગયું ને મોટામાં મોટી ડિગ્રીઓ હાંસિલ કરી અને આઈએએસ બની ગયા અને આઈપીએસ બની ગયા એટલે એ બુદ્ધિમાન, એટલે એની પાસે બુદ્ધિ સારી. આપણે આવી દ્રષ્ટિથી જોતા હોઈએ છીએ. પણ આ એક ભગવાને અહીંયા બુદ્ધિમત્તા ની વ્યાખ્યા આપી દીધી. એટલે આ જે આપણું ભૌતિક જગતનું જે જ્ઞાન છે એ આપણું જે છે એ આત્મા આપણો નીકળી જશે, આપણો ચેતના નીકળી જશે એટલે આ બધું ખતમ થઈ જશે. એટલે આપણે આ વસ્તુ જે ભગવાને પહેલા પણ આપણે કહી દીધું હતું કે હું તારો શુભેચ્છક મિત્ર તરીકે હું પહેલા પણ હતો, રહેવાનો છું અને પછી પણ રહેવાનો છું. તો આ આપણે એક વસ્તુ સમજવાની છે કે ભગવાને બુદ્ધિમાન મનુષ્ય કોને કયા. તો ભગવાન કહે છે કે જે આ મારી પ્રકૃતિને સમજશે એ જે છે એ બુદ્ધિમાન છે. તો આપણે આ વસ્તુને ખૂબ જ સુંદર રીતે સમજવાની છે. અત્યારે તો જો કે એકચ્યુઅલી બુદ્ધિમત્તા એટલે ઇન્ટેલેક્ટ, એટલે અત્યારે તો પાછો એ જે છે ને ઇન્ટેલેક્ટ પ્રોટેક્શન એક્ટ આવી ગયા છે પાછા, કે ભાઈ કોઈ એવી પ્રોડક્ટ બનાવતું હોય એટલે બીજા જણા જે છે કોપી ન કરી લે એના માટે છે ને એ કાયદો હોય એવો કે ભાઈ એ ઇન્ટેલેક્ટ એટલે કે પ્રોટેક્શન માટેનો. પણ ભગવાને તો એવું નથી કર્યું. ભગવાને તો પ્રેમ પત્ર એમનો ખુલ્લો મૂકી દીધો છે. ભાઈ જેનું ભાગ્ય હોય અને જેનું ભાગ્ય ખુલે એ વાંચે. એટલે આ જે પ્રેમ પત્ર જે છે એ ભગવાનનો આપણે સમજવાનો છે. અને અહમ સર્વસ્ય પ્રભવો એટલે મારામાંથી બધું ઉદ્ભવે છે અને જે આ જાણે છે તે બુદ્ધિમાન છે, એ ભગવાને આપણે કહી દીધું. પહેલા પણ આપણે એક વસ્તુ જોયેલી કે ભાઈ ડાર્વિનનો ઓલો નિયમ જોયેલો કે એક અગ્નિનો ગોળો આવ્યો અને પછી એ જે શાંત થયો અને પછી આપણે એક કોષી જીવ થયો અને બહુ કોષી થયો અને પછી એમાંથી ઉત્ક્રાંતિ થઈને પછી વાનરો થયા અને વાનરોમાંથી મનુષ્યો થયા ને આ બધું આપણે પહેલા બી એટલે બધું કેમિકલના સંયોજનથી થયું ને એ એવી રીતે આપણે જોયેલું. પણ અહીંયા તો ભગવાન શું કે છે કે હું જ સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. હવે બધા કહે છે કે ભાઈ કેમિકલ સંયોજનથી થયું તો પછી આ જે આપણે કેમ લોહી કેમ નથી બનાવી શકતા, આપણે કોઈ જીવ ઉત્પન્ન કેમ નથી કરી શકતા. અને ઇવન આપણે શરીરમાંની અંદર જે આપણું પાચન ક્રિયા થાય છે, આપણા શ્વાસ ચાલે છે ને આ બધી જે ક્રિયાઓ આપણી શરીરમાં પણ થાય છે, તો એની પણ આપણને કોઈ ગતિ ખબર નથી કે ભાઈ કેવી રીતે થાય છે, શું થાય છે. તો આ એક વસ્તુ આપણે સમજવાની છે કે અને આપણે અત્યારે કે ભાઈ શરીરનું પોષણ થાય છે એ પણ આપણને ખબર નથી પડતી કે કેવી રીતે થાય છે. આપણે હવામાંથી આપણે ઓક્સિજન કેવી રીતે અંદર જાય છે અને કેવી રીતે પ્રોસેસ થાય છે કાંઈ જ ખબર નથી પડતી. એટલે ભગવાનની જે આ શક્તિ છે એને આપણે સમજવાની છે. હવે આ જે બાજુમાં જે ફોટો છે એ કોણ કહેશે કે કોનો છે ફોટો? હરે કૃષ્ણ.
ભગવાનના નાસિકામાંથી વિષ્ણુ બ્રહ્માંડનું ભગવાન. નિર્માણ થાય છે. યસ, હા, આપણે જે ગૌલોકમાં ચાર્ટમાં જોયેલો કે ભગવાન જે છે મહાવિષ્ણુ જે છે એમના જે ત્રણ ઓલા છે વિસ્તાર થયેલા છે. એક ગર્ભોદક્ષાયી વિષ્ણુ, શિરોદક્ષાયી વિષ્ણુ અને કારણોદક્ષાયી વિષ્ણુ. તો આ જે મહાવિષ્ણુના આ બધા વિસ્તાર છે. તો એ આપણે ભગવાનના જે કર્મો દિવ્ય છે એ આપણે સમજવું હોય. અત્યારે તો એકચ્યુઅલી હવે આ એમના રંધ્રોમાંથી બ્રહ્માંડો નીકળે છે અને એ તો બધું આપણે છે ને સમજી જ ન શકીએ કે એટલી આપણી મગજની એવી ઓલી બુદ્ધિમત્તા જ નથી કે આ બધું એટલે ભગવાનના જે દિવ્ય કર્મો સમજવા હોય ને તો આમાં પણ એક આવે કે ભાઈ આ દિવ્ય કર્મ એટલે કે ભગવાનના રંધ્રોમાંથી આ બ્રહ્માંડો નીકળે છે. જ્યારે શ્વાસ બહાર છોડે છે ત્યારે એમના જે રંધ્રોમાંથી નીકળે છે બ્રહ્માંડ અને શ્વાસ લે છે ત્યારે એ વિનાશ પામે છે. તો આ જે આપણે ગ્રહો અને બ્રહ્માંડોની જે વાત થઈ તો આ એટલું ભગવાનની જે આ શક્તિ છે એ અદ્ભુત છે. તો આપણે આપણા અત્યારે તો મગજમાં એવું બેસે એવું છે જ નહીં કે ભાઈ આવું દિવ્ય કર્મ ભગવાનનું. એટલે આ એક શક્તિ ભગવાનની જે છે એને આપણે સમજવાની છે. અને એ પછી હવે ભગવાન કે છે કે ભાઈ ચલો આપણે તમે બુદ્ધિમાન તો કહી દીધું, બુદ્ધિમાન આપણે થઈ પણ ગયા, તો પછી આગળ શું? તો ભગવાન કે છે કે મત ચિત્તા મદ્દત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. મત ચિત્તા, ભગવાને કીધું મત ચિત્તા એટલે મારામાં ચિત્ત લગાવ. મત પ્રાણા એટલે કે તારા પ્રાણ મારામાં લગાવ. અને બોધયંત પરસ્પરમ એટલે આ જે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે બોધયંત પરસ્પરમ. બોધયંત પરસ્પરમ એટલે કે જે આપણે અત્યારે કરી રહ્યા છીએ. બોધયંત એટલે કે આપણે એકબીજાની સાથે ચર્ચા કરી રહ્યા છીએ. પરસ્પર એટલે કે આપણે એકબીજાની સાથે. તો ભગવાન કે છે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. તો અહીંયા ભગવાન કે છે કે આપણે જે અત્યારે જે કરી રહ્યા છીએ તો એ આપણે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે. તમે મને સાંભળો છો, હું તમને સાંભળું છું, પછી મને તમારી પાસેથી પ્રેરણા મળે છે. અને આ જે એ છે તો આપણે આજે ભગવાને કીધું કે ભાઈ બોધયંત પરસ્પરમ એટલે એકબીજાની સાથે. હવે અત્યારે આપણે જોઈએ ને કે ભૌતિક વાતો કરવી હોય કે ભાઈ આપણે જે તો એવા તો ઘણા બધા મળે, પણ આવા ભક્તો ક્યારે મળે કે આવા તો શોધવા જવું પડે કે ભાઈ ભગવાનની વાતો કરવા વાળા મળે આપણને. આપણે બહુ ઓછું એવું જોયું છે કે અત્યારે તો જે છે કે જે આપણે ગૃહિણી જે હોય તો એ આપણે એટલે આવા ભક્તો એટલે બધી વાતો જે આપણે ભગવાન પ્રભુપાદ તો કે છે કે બહુ ભૌતિક વાતો પણ ન કરવી જોઈએ. એટલે આ એક સમજવાનું છે કે આવા અત્યારે ભૌતિક જે જગત જે છે એનો સમાજનો ઢાંચો એવો થઈ ગયો છે કે આ બધી વસ્તુઓ આપણને બહુ ઓછી જોવા મળે છે. એટલે આપણે ભગવાન અહીંયા કહે છે કે બોધયંત પરસ્પર એટલે કે એકબીજાની સાથે પરસ્પર બોધ આપી અને મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. તુષ્યંતી ચ રમંતી ચ. ભગવાન કે છે તુષ્યંતી ચ રમંતી ચ. તુષ્યંતી એટલે કે તુષ્ટિ થવી એટલે કે સંતોષ થવો. રમંતી ચ એટલે કે આનંદનો અનુભવ થવો. હવે આ રમંતી ચ એટલે આપણે જો ઘણા બાળકોને આપણે કઈ કે જા રમવા જતો રહે, એટલે આ જે રમવા શબ્દ છે એ આ રમંતી ચ એના ઉપરથી આવેલો છે. તો આ રમંતી ચ તુષ્યંતી એટલે તુષ્ટિ. આપણે સપોઝ જમવાની પ્લેટ લઈને બેઠા હોય, આપણું ભાવતું બનાવ્યું હોય તો આપણે કેવું થાય કે ભાઈ આમ એક એક કોળિયા ખાઈએ એમ આપણને ધીરે ધીરે આપણને સંતોષ થતો જાય, પેટ સંતોષાતું જાય. અને એ પછી આપણને એમાંથી પછી ધરાઈને જમી લઈએ એ પછી આપણને સંતોષ અને એ આનંદની લાગણી થાય. તો સેમ વે આપણે શું કરીએ કે ભાઈ જે તમે લોકો બધા જે સમય કાઢો છો, આ જે 1.5 કલાકનો જે સમય છે એ તમે કાઢો છો આવીને અને આપણે આ જ્ઞાનની ચર્ચા કરીએ છીએ, તો આ બધું જે આપણે કરીએ છીએ તો એ ભગવાન કે છે કે એ ભક્તિમય કર્મ જ છે. તો ભગવાન કે છે કે આગળ જોઈએ. હવે જે ભક્તોની સંગતિ આગળ આપણે આ શ્લોકમાં જોયું કે ભાઈ સંગતિની પણ એક અસર હોય કે ભાઈ આપણે પરસ્પર બોધ એટલે કે ભક્તોની સાથે સાધુ સંગ બી કરવું જોઈએ. આપણે જે પહેલા પણ આગળ જોયેલું કે ભક્તિમાં આગળ વધવું હોય તો આપણે જે સાધુ સંગ એટલે કે ભક્તોનો સંગ પણ કરવો જોઈએ.
તો પહેલા શ્રદ્ધા ડેવલપ થાય, પછી આપણે જે છે એ સાધુ સંગ કરીએ, ભજન ક્રિયા કરીએ, એ પછી આપણે આવે કે નિષ્ઠા. નિષ્ઠા પછી આપણી સ્થિરતા વધે, અને સ્થિરતા વધે એટલે પછી આપણને આસક્તિ થાય, અને આસક્તિ થાય એટલે આપણને પછી કૃષ્ણ પ્રેમમાં આપણે ઓતપ્રોત થતા જઈએ, એટલે ભક્તિમાં આગળ વધતા જઈએ. તો એ આપણે પગથિયા જોયેલા હતા. તો જે સાધુ સંઘ, જે ભક્તોનો સંઘ છે, એ આપણે કેવી રીતે કરવાનો છે? તો આજે આપણને ભગવાને સમજાવ્યું છે કે આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેમની સંગત અને પ્રવૃત્તિઓના ક્ષેત્રોના આધારે શું છે. કાગડાઓ હંમેશા કચરાના ઢગલામાં પોતાની વસ્તી બનાવે છે, જ્યારે હંસ જે છે એ હંસ શાંત તળાવમાં રહેતું હોય છે. તો અહીંયા ભગવાને સંગતિનું મહત્વ બતાવ્યું છે. તો આપણને બી ઘણીવાર આપણા વડીલો કહેતા કે ભાઈ સંગ એવો રંગ, એ પણ આપણે પહેલા આપણે જોતા હતા. પછી જે આપણે સ્કૂલમાં ભણવા જઈએ ત્યારે આપણા માતા પિતા પણ કે ભાઈ હોશિયાર છોકરાની સંગત કરજે તો એમ કે સારું એમ. એટલે એ જે બધું છે એ આપણે સંગતિ એટલે કે ભક્તોનો સંગ કરીએ છીએ, તો એ જે ભક્તોના દ્વારા આપણને જે ભગવાનની કૃપા અને દયા મળે છે એ ખૂબ અદ્ભુત હોય છે. અને જે આપણે એટલે કે અર્જુન જ બનવાનું છે, અને અર્જુન જે છે એ ભગવાનનો ભક્ત છે, અને ભક્ત જે છે એ ભગવાનને બહુ વાલો હોય છે. તો આ રીતે આપણે સમજવાનું છે. પછી છે 10મો શ્લોક. જે મનુષ્યો તેષાં સતતયુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકં દદામિ બુદ્ધિયોગં તમ યેન મામોપયાન્તિ તે. હવે ભગવાન કહે છે દદામિ બુદ્ધિયોગમ તમ. જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તો ભગવાને કીધું તેષામ સતત યુક્તાનામ. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ક્યાંય ફાફા મારવાની જરાય જરૂર નથી, કે આપણે આજે ભગવાનનો પ્રેમ પત્ર ખોલશું તો એમાં આપણને બધું જ જ્ઞાન મળી રહે છે. પછી ભજતામ પ્રીતિપૂર્વકમ એટલે કે પ્રેમપૂર્વક આપણે જો સેવા કરીએ ભગવાનની, તો ભગવાન શું કરે છે? દદામી બુદ્ધિ યોગમ. ભગવાન કહે છે હું એવી બુદ્ધિ આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. યેન મામુપયાન્તિ તે. મામ, જો મામ અહીંયા પાછો બી મામ શબ્દ આવ્યો, એટલે કે યાન્તિ તે એટલે કે હું એ પ્રાપ્ત કરી શકે, એટલે કે દદામી બુદ્ધિ યોગમ એટલે હું એવી બુદ્ધિ આપું છું. પછી જે આ જે બાજુમાં જે ફોટો છે એ કોનો છે? ધ્રુવ મહારાજ. આપણે એક અધ્યાયમાં જોયેલી ધ્રુવ મહારાજની વાર્તા હતી. એમને એટલું બધું તપ કર્યું, અને પછી છેલ્લે તો એટલું તપ કર્યું કે એમનામાં એવી શક્તિ ન રહી, બોલવાની પણ શક્તિ નહોતી. અને એ પછી જયારે દેવો અને આ નારદજી ને બધાને થાય છે કે ભાઈ આ બાળક એ તો બહુ ખૂબ જ નાના હતા અને આ તો બાળક છે, એટલે પછી જે દેવો ને જે ઋષિઓ નારદજી ભગવાન પાસે આવે છે અને ભગવાનને કહે છે કે ભાઈ હવે આનો શું ઉપાય કરશો એમ. એટલે પછી ભગવાન ધ્રુવ મહારાજ પાસે આવે છે, અને ધ્રુવ મહારાજને માથા ઉપર, એ વખતે ધ્રુવ મહારાજ કઈ બોલી પણ નથી શકતા હોતા, તો જે ભગવાન જે છે એ એમના માથા ઉપર જે છે એમને શંખ અડાડે છે, અને એ શંખ અડાડી અને ભગવાન જે છે એમને વાચા આપે છે. અને એ પછી જે શંખ અડાડ્યા પછીનું જે ધ્રુવ મહારાજ જે છે એકદમ ભગવાનની જે છે સ્તુતિ કરે છે અને ભગવાનને નમન કરે છે. એટલે આ રીતે ભગવાન જે છે કે છે કે દદામી બુદ્ધિ યોગમ એટલે હું બુદ્ધિ આપું છું. તો આ ધ્રુવ મહારાજનો જે ફોટો છે એના માટે આપણે અહીંયા લીધો છે કે ભગવાન આપણને, જો આપણે ભગવાનની ભક્તિમાં આપણે લીન થઈશું તો આપણને ભગવાન એવી બુદ્ધિ આપે છે કે આપણે પછી આપણા એટલે એવું કાર્યો કરીને પણ આપણે ભગવાનની ભક્તિમાં લીન થવાનું છે. તો ભગવાન એવું નથી કહેતા કે ભાઈ પ્રેમપૂર્વક અષ્ટાંગ યોગ કર, જંગલમાં જા અને તપ કર તો હું બુદ્ધિ આપીશ, એવું પણ નથી કહેતા. ભગવાન એવું નથી કહેતા કે ભાઈ જ્ઞાન યોગ કર એટલે કે વેદો પુરાણો શાસ્ત્રો ને બધું વાંચીને તું પાના ફેરવીને તું બુદ્ધિ વાળો થા, એ પણ આપણે ભગવાન નથી કહેતા. તો ભગવાન કે છે કે ખાલી એ ભગવાને ભક્તિ યોગ બતાવ્યો છે અને એટલો આપણા માટે સરળ રસ્તો કરી આપ્યો છે કે જો આમાં તું ઉપર આવીશ ભક્તિમાં, અને આપણે કાલે જોયું હતું કે ભાઈ ભક્તિની પ્રાપ્તિ થવી એ જ આપણે ધર્મની જે સિદ્ધિ છે. ધર્મ એટલે આપણે જે ભક્તિ કાલે અધ્યાયમાં આપણે બહુ સરસ રીતે સમજ્યા હતા. તો આ ભગવાને આપણને એ
કે છે કે ભાઈ જો આ જ્ઞાન તું લઈશ તો તારે ક્યાંય ફાંફા મારવાની જરૂર નથી, અને ભક્તિ સેવા કર તો હું તને જ્ઞાન આપીશ, અને ભજતામ પ્રીતિ પૂર્વકમ એટલે ભગવાન કે છે કે મને તું સારી રીતે ભજ અને મારું યજન કર. હવે જે આપણા જે પ્રભુપાદ છે, શ્રીલા પ્રભુપાદ, તો એમના પિતા જે છે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. તો એ જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ વખતે લાયન ગુરુ કહેવાતા, સિંહ ગુરુ કહેવાતા, અને એમના 10,000 શિષ્યો હતા, અને એમને 64 મઠોની સ્થાપના કરેલી, ગૌડીય સંપ્રદાયના 64 મઠોની સ્થાપના કરેલી. તો એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એમના પિતા એટલે કે ભક્તિ વિનોદ ઠાકુર. એ આપણે એક સ્લાઇડમાં જોયેલું હોય, એક અધ્યાયમાં, કે ભક્તિ વિનોદ જે ઠાકુર જે છે એટલે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના પિતા, તો એ મેજિસ્ટ્રેટ હતા, અને એ વખતે મેજિસ્ટ્રેટ હતા, અને એમને થયું કે ના, મારે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, માયાપુરમાં રહેવું જોઈએ. તો અંગ્રેજો જે છે એ એમને જવા નહોતા દેતા. તો એમના માટે એટલે પછી કે નહીં, મારે તો આ કરવું જ પડશે. એટલે ભક્તિ વિનોદ ઠાકુર કે છે કે મારે તો આ પણ, એટલે એ પછી એવું ડિસિઝન લે છે કે ભાઈ હું આ મેજિસ્ટ્રેટ નું કામ પણ કરીશ અને ભગવાનની ભક્તિ પણ કરીશ. એટલે પણ એને એટલે અંગ્રેજો જે છે એમના માટે ટ્રેન ચાલુ કરે છે, સ્પેશિયલ ટ્રેન ચાલુ કરે છે. અને આ જે છે ભક્તિ વિનોદ ઠાકુર એ પણ ભગવાનના ખૂબ જ શુદ્ધ ભક્ત હતા. હવે જે ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ એમને દીક્ષા લેવાની થાય છે એકવાર, ત્યારે જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એમના પિતા ભક્તિ વિનોદ ઠાકુરના, તો એ એમને કે છે કે નહીં, આપણે ગૌરદાસ બાબા જે છે, ગૌર કિશોરદાસ બાબા, તો તું એમની પાસેથી દીક્ષા લે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી પોતે પણ એટલા, મહારાજ જે છે એ પણ એટલા જ્ઞાની હતા કે શુદ્ધ ભક્ત હતા, એમની પાસે બી એટલું જ્ઞાન હતું, તે છતાં બી એમના પુત્રને કે છે કે નહીં, આપણે જે ગૌર કિશોરદાસ બાબા જે છે એમની પાસે તું દીક્ષા લે. તો એ જે ગૌર કિશોરદાસ બાબા જે છે એ અભણ હતા. એટલે અભણ હતા, પણ એ જે ભક્તિ જે એમનામાં હતી એ જ એટલા માટે થઈ, અને જે ભક્તિ વિનોદ ઠાકોરને એમની પાસે દીક્ષા લેવડાવે છે. અને આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એટલે કે આ શ્રીલા પ્રભુપાદ જે છે આપણા આચાર્ય, એમના પિતા, એમના ગુરુ થાય. તો એ આ જે શ્રીલા પ્રભુપાદ છે એ પણ આપણે એમની ગીતાનો આપણે આ રસાસ્વાદ લઈ રહ્યા છીએ. તો જે છે ભગવાન જે કહે છે કે ભાઈ ભગવાન, આપણે સમજવાનું છે કે ભાઈ ભગવાન બધી વ્યવસ્થા કરી આપે છે એમના ભક્તો માટે. એટલે આ રીતે જે ભગવાન વ્યવસ્થા કરી આપે છે, કેમ કે બુદ્ધિ યોગ આપે છે, અને બુદ્ધિ યોગ દ્વારા આપણે આપણું કામ એ પછીનું જે છે, આપણે જો ભક્તિમાં લીન થઈશું તો એ આપણને ભગવાન એવી બુદ્ધિ આપશે કે આપણે આપણા એ રીતના કામ બી કરી શકીશું, કે જે આપણા જે રોજિંદા કામ હોય, કે આપણે જે પણ કરવાનું હોય, આપણી જે આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂકેલા હોય એ આપણે કરી શકીશું. તો હવે અહીંયા કે છે દેવી દેવતા કાકા કાકી જેવા છે, જેને બાળપણમાં આપણને બગાડ્યા. ઘણા લોકો અમુક માંગણીઓ સાથે દેવી દેવતા પાસે ગયા. દેવી દેવતા ઈચ્છા મંજૂર કરે છે જેથી તેઓ ફરીથી ભગવાનની સેવામાં પાછા આવી શકે. તો આ એક અહીંયા રમૂજ આપેલી છે. તો એકચ્યુઅલી એવું થાય છે કે આપણે હવે તો જો કે બધા જોઈન્ટ, પહેલા તો જોઈન્ટ ફેમિલીમાં બધા રહેતા, હવે તો બધા સેપરેટ ફેમિલી થવા લાગ્યા. તો હવે કાકા કાકી હોય એ ક્યારેક જ આવતા હોય. એટલે હવે બાળક કોઈ ચોકલેટ માંગે તો પછી બાળકને કાકા કાકી શું કે ભાઈ નહીં, ખાવા દો એમ. ક્યારેક જ આવતા હોય એટલે બાળકને નારાજ ન કરે. જે આપણે માતા પિતા હોય એ શું કરે કે ભાઈ બાળકને કે ના, તું ચોકલેટ તારે ન ખાવી જોઈએ, તારા દાંત ખરાબ થશે, તારે તું માંદો પડીશ, તું વધારે ખાઈશ તો તને તકલીફ થશે. એ આપણને માતા પિતા સમજાવતા હોય. હવે કાકા કાકી જે હોય એ આપણને બધું એ બાળકને ચોકલેટ આપી દે છે. એટલે આપણે પણ સમજવાનું કે જો આવી ચોકલેટ માટે દેવી દેવતાઓ પાસે ગયા, માંગણીઓ કરી, અને ઈચ્છા મંજૂર થઈ જાય. આપણે દેવી દેવતાઓનો સત્કાર કરવાનો છે, પણ એ પણ આપણા શ્રદ્ધેય છે. પરંતુ ભગવાન જે છે એક જવાબદાર માતા પિતા તરીકે ડ્યુટી બજાવે છે. કાલના એક શ્લોકમાં આપણને ભગવાને ઠપકો પણ આપેલો. એક શ્લોકમાં આપણે વાત થઈ હતી કે ભગવાન ઠપકો પણ આપે, એટલે માતા પિતા તરીકે આપણને ભગવાન ઠપકો પણ આપે છે. એટલે ભગવાન જે છે એ સદગુણોના બદલામાં આપણને આનંદ અને સુખ આપે છે, અને ભૂલ પણ આપણી સુધારે છે. 11મો શ્લોક.
તેષામેવાનુકંપાર્થમ અહમ જ્ઞાનંજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. હવે ભગવાને કીધું તેષમેવા અનુકંપાર્થ. અનુકંપા એટલે શું, કઈ ખ્યાલ છે કોઈને? હરે કૃષ્ણ. અનુકંપાને શું કહેવાય? દયા. યસ, દયા, કરુણા. યસ, બરાબર છે. થેન્ક યુ. યસ. તો જે આ ભગવાન કે છે કે જ્ઞાન રૂપી પ્રકાશ દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. તમઃ એટલે અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમઃ. અજ્ઞાનજમ તમઃ એટલે આજે જ્ઞાનના દીપક વડે હું અંધકાર દૂર કરું છું. પણ એ અંધકાર આપણો કયો છે કે આપણને એમ તો થાય કે ભાઈ આ અંધકાર ક્યાં છે? હું તો આપણને તો સરસ દેખાય છે ને હું તો સરસ વાંચી શકું છું ને આ અંધકાર છે ક્યાં? આપણને એમ થાય. પણ એ જે અંધકાર ભગવાને કીધો એ કયો છે અંધકાર? કે ભાઈ જે આપણા હૃદયમાં જે અંધકાર છે એ આપણી પાસે એ છે કે ભાઈ આપણી પાસે જ્ઞાન નથી કે ભાઈ આપણો અને ભગવાનનો સંબંધ શું છે. આપણને એ પણ નથી ખબર કે આપણે શરીર નથી, આત્મા છીએ. એ આપણી પાસે જ્ઞાન છે એ કેવું જ્ઞાન છે? આપણે પોપટિયું જ્ઞાન છે. અને આ જે શ્લોક આપણે જે આર્ટ ઓફ ડેથ જે અધ્યાય હતો એમાં પણ આપણે સમજી ગયેલા. ઓલો અંતકાલે છે મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. એટલે કે આપણો જે છેલ્લી પરીક્ષા આવે મૃત્યુ સમયે ત્યારે પણ આપણે કેવી રીતે શું કરવાનું છે એ પણ આપણને ખબર નથી. તો આ જે છે એને ભગવાને અંધકાર કીધો છે, અજ્ઞાન કીધું છે. તો આ જે ભગવાન જે કે છે કે આ અજ્ઞાન રૂપી અંધકાર જે છે એ હું એને દૂર કરું છું. એટલે જે ભગવાન આપણે કહે છે કે આપણી ઉપર દયા કરે છે અને એટલે આપણે ભક્તિ જો આ ભક્તિમાં આગળ વધશું, ધીરે ધીરે આપણે જપમાળા જેમ જેમ કરતા જઈશું, જે એને વધારતા જઈશું, એમ એમ આપણો આ જે અંધકાર જે છે એ આપણો દૂર થતો જશે. અહીંયા જે છે પરીક્ષિત મહારાજ અને સુખદેવજી મહારાજ ભાગવતનું પારાયણ કરાવે છે. જ્યારે પરીક્ષિત મહારાજ જ્યારે એમને તક્ષક નાગ કરડવાનો હોય છે અને પછી કે આ 7 દિવસ પછી મૃત્યુ આવવાનું હોય છે, ત્યારે જે છે પરીક્ષિત મહારાજ એ સુખદેવજીને પોકારે છે કે ભાઈ હવે મને જ્ઞાન આપો અને મારી જે જીવન સુધારવાનું જે છે, મારે મનુષ્ય જીવનનું ધ્યેય શું છે એ જાણવા માટે મને મારી ઉપર કૃપા કરો મને અને મને જણાવો. તો આ રીતે જે છે. અને પછી આ નીચે એક ફોટો છે કે એમાં કપિલ મુનિ જે છે એ માતા દેવહૂતિને એક જ્ઞાન આપી રહ્યા છે. તો જે માતા જે છે દેવહૂતિ, હવે માતા પુત્રની પાસેથી જ્ઞાન લઈ રહી છે. અને એ રીતે આપણે સમજવાનું છે કે અનુકંપા એટલે ભગવાન જે છે એ આવા ભક્તના રૂપી આવી અને આપણા ઉપર અનુકંપા કરે છે. એટલે આપણે જે ભક્તોનો સંગ કરવા માટે કીધું છે ભગવાને, તો એ ભક્તોનો સંગ કેમ કરવાનો એ આ બહુ 4 શ્લોકમાં ભગવાને સમજાવ્યું છે. અને આપણને ઘણી વાર એમ થાય કે ભાઈ હું તો બહુ ભક્તિ કરું છું ને હું તો બહુ માળા કરું છું પણ કઈ વળતું નથી. તો એ ભગવાન જે છે એ પાત્રતા, એક જે વસ્તુ આપણે કાલે પણ સમજાતા કે પાત્રતા અને આપણામાં ગુણો હોય તો એ ભગવાન આપણને, અને જે રીતે જે આપણે શરણે જેવી રીતે પણ જઈએ એ રીતે આપણને ભગવાન ફળ આપે છે. તો આપણે એ સમજવાનું છે કે ભાઈ આપણે ભક્તિમાં કેવી રીતે અને જપમાળા જે છે આપણે વધારતા જવાનું છે ધીરે ધીરે, અને એ રીતે આપણો આ અંધકાર જે છે એ આપણે દૂર કરવાનો છે. 12મો અને 13મો શ્લોક છે. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવ ભજમ વિભુમ. હવે ભગવાન કે છે, ભગવાને અહીંયા કીધું કે પરમ બ્રહ્મ. તો પરમ બ્રહ્મ એટલે કે ભગવાન, પરમ બ્રહ્મ કીધા છે ભગવાનને. ભગવાન માટે પરમ શબ્દ વપરાયો છે. તો અને આ પરમ ધામ એ આપણે જો ત્યાં ગોલોક ચાટમાં પણ જોયું હતું. પરમ ધામ એટલે કે ત્યાં પણ મથુરા, દ્વારકા, પછી વૃંદાવન, પછી મથુરા, એ પણ આપણે બધા ગૌલોક ચાટમાં પણ જોયેલા. એટલે એ બધા જે ભગવાનના જે ધામ જે છે એ પણ એકદમ દિવ્ય છે અને અદ્ભુત છે, અલૌકિક છે. તો આપણે આ વસ્તુને સમજાવવાની છે કે પવિત્રમ પરમમ ભવાન એટલે ભગવાન કે છે કે
અર્જુને કહ્યું, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. તો હવે જે આ છે અર્જુન જે છે એ ભગવાનની સ્તુતિ કરે છે. ભગવાન જે છે ભગવાનને ભગવાન તરીકે સ્વીકારી લે છે કે ભાઈ હા ના, તમે આ જે દેવલ, નારદ જે ઋષિઓ છે એ પણ આ સત્યનું સમર્થન કરે છે અને આ સ્તુતિ છે એ એકદમ અદ્ભુત છે. પરમ બ્રહ્મ, પરમ ધામ એટલે જે ભગવાનની સાથે જે સંકળાયેલી જે વસ્તુઓ છે પવિત્ર છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે મંદિરે જતા હોઈએ ત્યારે મંદિરના પહેલા પગથિયાને આપણે આમ નમન કરતા હોઈએ છીએ. તો એ આપણે સમજવાનું છે. આપણે ક્યાંય બીજે બધે પગથિયા ચડીએ કે સીડી ચડીને જતા હોય તો ક્યાંય પણ એ રીતે આપણે નમન કરતા નથી. એટલે આ જે છે વસ્તુ આપણે ભગવાન સાથે જોડાયેલી છે એટલે ત્યાં આપણે તરત જ નમસ્કાર કરીએ છીએ. પછી આપણે જે ભગવાનની આરતી કરીએ તો એ જે આરતી કરી અને પછી જે દીવા અને આપણે આરતી લઈએ છીએ ભગવાનની, તો અને દીવો જે છે એ દુકાનમાં પડ્યો હોય અને આપણે આરતી લઈને પછી આપણે જે નમન કરીએ તો એ દીવામાં કેટલો ફરક હોય છે. તો આ જે આપણે સમજવાનું છે કે ભગવાનની સાથે જે જોડાયેલું છે એ તો બધું પવિત્ર છે. આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, ભગવાનના જે શ્લોક, ભગવાનના મુખેથી જે શ્લોક બોલાયેલા છે કે એક શબ્દ પણ પવિત્ર છે. તો આ રીતે આપણે જોવાનું છે. જય આપણા જે શ્રીલા પ્રભુપાદ છે એમના જય પતાકા સ્વામી જે છે એ શિષ્ય છે શ્રીલા પ્રભુપાદના. તો એ ઓલવેઝ કહેતા હોય અને આ નામાનિષ્ઠા પ્રભુ ધર્મેશ્વર દાસ પ્રભુ જે છે એ એવરી લેક્ચરમાં એમના કહેતા હોય કે ભાઈ જય પતાકા સ્વામી જે છે એ એમ કે છે કે ભાઈ આપણે રાહ નહીં જોવાની કે ભાઈ આપણામાંથી કલ્મશ છે, આપણામાં કલ્મશ છે, પાપ છે, એટલે પ્યોર થવાની રાહ નહીં જોવાની. આપણે ભક્તિ સેવામાં આપણે આગળ વધતા રહેવાનું. એમ આપણા જે કલ્મશ છે એ આપણા જે શરીરમાં અશુદ્ધિઓ છે, અશુદ્ધતા છે એ આપણે ધીરે ધીરે નીકળતી જાય. એટલે આપણે સેવામાં આગળ વધી અને પછી આપણી જે અને જેમ જેમ ભક્તિ સેવામાં આગળ વધીએ એમ આપણામાં પવિત્રતા આવતી જાય. અને બીજું છે કે અહીંયા ભગવાનને પુરુષમ કીધા છે. પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ પુરુષમ કીધા છે ભગવાનને. તો એ ભગવાનને પુરુષ કેમ કીધા છે? એટલે પાછું અહીંયા આપણે એટલે બધા પુરુષો હટાવવાનું નહીં, પુરુષ એટલે કે અમે એમ. એટલે આ જે છે પુરુષ શબ્દ જે છે એ ભગવાનને સુપ્રીમ એન્જોયર છે. ભગવાન ભોગતા કોણ છે? ભગવાન છે. એટલે એ રીતે ભગવાનને અહીંયા પુરુષ શબ્દ નું સંબોધન કર્યું છે. અને જ્યાં જ્યાં પણ ભગવાન જે છે વેદ વ્યાસ જયારે આ ગીતાને ભાગવતમની રચના કરી એમાં જ્યાં જ્યાં પણ ભગવાન બોલ્યા છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ લખ્યું છે કે ભગવાનના ઐશ્વર્ય એટલે 6 ઐશ્વર્યોના માલિક છે ભગવાન. એટલા માટે બધે ક્યાંય પણ એ વેદ વ્યાસે જે ગોવિંદ ઉવાચ કે ઋષિકેશ ઉવાચ કે માધવ ઉવાચ કે એ રીતે સંબોધન નથી કર્યું. શ્રી ભગવાન ઉવાચ, કેમ કે ભગવાન એ 6 ઐશ્વર્યોના માલિક છે. એટલે આ કીધેલું છે. એકવાર જયારે મીરાબાઈ જે છે, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. હરે કૃષ્ણ. તો એકવાર જે મીરાબાઈ જે છે એવું થાય છે કે એક સંતને મળવા જાય છે. તો એ જે સંત છે એ મીરાબાઈને મળવાની ના પાડી દે છે કે ભાઈ હું કોઈ સ્ત્રીને મળતો નથી. તો પછી મીરાબાઈ જે છે એક ચિઠ્ઠી લખી અને એમને મોકલાવે છે કે હું કોઈ કૃષ્ણ સિવાય કોઈ પુરુષને હું જાણતી નથી. અને એ પછી જે સંત એ જુએ છે કે ભાઈ આવું લખેલું છે અને એ પછી જે સંત છે એ દોડતા મીરાબાઈ પાસે આવે છે અને મીરાબાઈને મળે છે અને જે ભક્તિની ચર્ચા કરે છે. તો આ રીતે ભગવાનને અહીંયા પુરુષ કીધા છે. તો પુરુષ કોણ છે? એ ભગવાન છે. તો દિવ્ય છે, પવિત્ર છે, શાશ્વત, અજન્મ, અવિનાશી, આદિ, પછી અનાદિ. અને ભગવાને એક એ પણ કહી દીધું કે હું કાળ છું, હું સમય છું. એ આપણે જે ઓલો ચાર્ટ જોયેલો આપણે આ જે બ્રહ્માજીના જે કેટલું વર્ષ ને કેટલા સમયની અવધિ બધી જોયેલી એ ચાર્ટ એમાં હતું કે ભગવાને કીધું કે હું સમય પણ છું, હું કાળ છું. એટલે અને એ આગળ પણ સમજાવશે, ભગવાનની વિભૂતિઓ આગળ પણ આવશે. તો આપણે એ જોવાનું છે કે ભગવાન વિભુ છે, આપણે અણુ છીએ. ભગવાન વિભુ છે. તો આપણે જેમ સમુદ્રમાંથી જેમ આપણે એક ટીપું જળ લઈ લઈએ તો પણ એ ખારું જ હોય છે. તો એ રીતે
એ જે એક ટીપું પણ કાઢીએ સમુદ્રમાંથી તો પણ આપણને જે ખારું જ લાગે, તો એ રીતે પણ એ જે જળ જે છે એક ટીપું પણ છે એ પણ સમુદ્રનો ભાગ જ છે. આપણે એક આગના તણખલાનું પણ દ્રશ્ય જોયેલું, અને એમાં પણ આપણે આગના જે તણખલા હતા આગમાંથી નીકળતા હોય, પણ એ આગનો જે ભાગ હોય પણ એની જે ગરમી હોય એ એટલી તીવ્ર ન હોય. એટલે આપણે પણ એ સમજવાનું છે કે આપણે પણ ભગવાનના અંશ છીએ. એટલે અને ભગવાન જેવા ગુણો આપણામાં પણ છે, પણ એ ગુણોને આપણે એ રીતે ડેવલપ કરવાના છે. અને પણ આપણે એ સમજવાનું છે, હા ભગવાનના અંશ છીએ પણ ભગવાન નથી. હવે ઘણા ગુરુઓ અત્યારે એવા જોવા મળે છે કે ભાઈ આપણે જ ભગવાન છીએ, આપણે જ બ્રહ્મમાં ભળી જવાનું, શૂન્યમાં ભળી જવાનું. તો એ અહીંયા ભગવાન નહીં, એ નથી. આપણે ભગવાનના અંશ છીએ એ આપણે સમજાવવાનું છે. એટલે અર્જુન અહીંયા રેફરન્સ આપે છે કે ભાઈ નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, એ હું સ્વીકારું છું. જે 13મો શ્લોક છે એ એના માટે છે કે આહુસ્ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદસ તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિમે. એટલે કે દેવલ, નારદ, વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે કે ભગવાન જે પુરુષ તરીકે અહીંયા જે સંબોધન થયું છે એ ભગવાન જ છે. પછી છે 14મો શ્લોક, સર્વમેતઃ દત્તં મન્યે યન્માં વદસि કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુર્દેવા ન દાનવાહ. હે એ કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વ સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. હવે અહીંયા ભગવાને કહી દીધું કે દેવો પણ મને જાણી શકતા નથી. દેવો અને જે ભગવાને કીધું કે અર્જુન કે છે હે કૃષ્ણ, આપે મને જે પણ બધું કહ્યું તે હું સર્વ સાચું માની સ્વીકારું છું. ન તો દેવો કે ન દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. એટલે ભગવાને અહીંયા કીધું કે દેવો પણ તમને જાણવા માટે સમર્થ નથી. અર્જુને કીધું એ તો પછી આપણી તો શું વિસાત. દેવો અને જે દેવોનો જે ગણ છે એ પણ ભગવાનને જાણવા સમર્થ નથી, તો પછી આપણી તો શું વિસાત કહેવાય. એમ આપણે તો કેટલી ભક્તિ કરવી પડશે ત્યારે આપણે ભગવાન સુધી પહોંચી શકીશું. આપણે એકચ્યુઅલી બધા જાણવાની આપણે અત્યારે કોશિશ કરી રહ્યા છીએ. અને જે 15મો શ્લોક છે, સ્વયમેવાત્મનાત્માનં વેત્થ ત્વં પુરુષોત્તમ ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગતપતે. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. તો જે આમાં અંતરંગ શક્તિ જે છે, ભગવાનની 3 શક્તિઓ છે, અંતરંગ, બહિરંગ અને તટસ્થ. તો આ જે 3 શક્તિ છે એ આપણે લેવલ 2માં આપણે જે આગળ જઈશું એ પછી ત્યારે સમજાવવામાં બહુ સરસ રીતે આવે છે. આપણે અત્યારે અહીંયા બહુ ડિટેલમાં નહીં જઈએ. તો જે લેવલ 2 જે હોય છે એમાં આ રીતે જ આપણે સાંભળવાનું હોય છે. અને એ અઠવાડિયામાં 2 દિવસ હોય છે, એટલે કે સેટરડે સન્ડે ક્લાસ હોય છે. તો એ પણ 1 કલાકના જ હોય છે, ઓનલી 2 ડેઝ. અને એમાં એક અધ્યાય ઉપર 2 દિવસ લેવામાં આવે છે અને જે ડિટેલમાં સમજાવવામાં આવે છે બધું. તો એ પણ ખૂબ જ સુંદર. એટલે જે આ ભગવદ્ ગીતા અત્યારે આપણે જ્યાં છે એ બેઝિક બધું સમજી રહ્યા છે, કેમ કે આજે 18 દિવસનો જે આપણો કોર્સ છે એ આપણે બહુ ડિટેલમાં આપણે જઈએ અને આ બેઝિક જે છે એ આપણે શરૂઆતમાં આ બધું જે નોલેજ લઈ લઈએ તો એ આપણને આગળ સમજવામાં બહુ ઉપયોગી થાય. એટલે આપણે આ રીતે લેવલ 2ના જે ક્લાસ છે એ પણ આપણા અત્યારે હમણાં ચાલી રહ્યા છે અને આગળ પણ બેચો બધી નવી સ્ટાર્ટ થાય છે. તો આ રીતે આપણે સમજવાનું છે કે ભગવાન જે છે અંતરંગ શક્તિથી પોતાને જાણે છે. એટલે ભગવાન તો બધું જ જાણે છે, ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું ભગવાનને ખબર હોય છે. ભગવાને પહેલા પણ અધ્યાયમાં કીધું હતું અર્જુનને કે ભાઈ મને બધી જ ખબર છે. મેં આ ગીતાનું જ્ઞાન જે છે એ પહેલા સૂર્ય ભગવાનને આપેલું અને પછી સૂર્યએ મનુને આપેલું. એટલે આ જે બધો જે સંવાદ થયેલો એ આપણે અધ્યાયમાં સમજી ગયેલા. એટલે ભગવાન કહે છે કે હું મારી અંતરંગ શક્તિથી બધાને હું પોતાને જાણું છું. પછી 17મો શ્લોક છે, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે.
પછી અર્જુને કીધું, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. હવે અર્જુન જે છે, ભગવાને આટલું બધું કીધું તે છતાં બી તૃપ્ત થયો નથી, એને તુષ્ટિ નથી થઈ, સંતોષ નથી થયો. ભગવાનને કે છે હજી કો, હજી કો, હજી કો. તો આ જે છે એ આપણે ભગવાન આગળ અહીંયા કહેશે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવી, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ભગવાને કીધું કે મારું ઐશ્વર્ય તો અપાર છે, હું તને ખાલી આ ટ્રેલર બતાવું છું. ભગવાને કીધું કે આ હું તને ખાલી ટ્રેલર બતાવું છું, એવું તો એટલું કેટલું અપાર છે કે હું તને બધું કહી નહીં શકું. એટલે ભગવાન અહીંયા કહે છે, તો ભગવાન કહે છે કે વિષ્ણુમાં આદિત્ય હું છું, સૂર્યનો પ્રકાશ હું છું, મરીચીમાં પવનદેવ હું છું, ચંદ્રમાં તારાઓ હું છું, સામમાં વેદો હું છું, પછી ઇન્દ્રમાં દેવતા હું છું, મનમાં ઇન્દ્રિયો હું છું. હવે મન તો આપણું કેટલું સૂક્ષ્મ છે. જીવન બળમાં જીવંત જીવો હું છું, ભગવાન શિવ રુદ્ર હું છું, કુવેરા યક્ષો અને રાક્ષસોમાં હું છું, બૃહસ્પતિ પૂર્વજોમાં બૃહસ્પતિ હું છું, સેનાપતિમાં સ્કંદ હું છું. સ્કંદ એટલે કાર્તિકેય. પછી છે પાણીના સ્થાનો જળનો સ્તોત્ર હું છું, ભૃગુ ઋષિઓમાં ભૃગુ ઋષિ હું છું, પછી સ્પંદનોમાં ઓમ હું છું, પછી પવિત્ર નામના જાપમાં બલિદાન હું છું. જો અહીંયા પાછો પવિત્ર નામનો જાપ આવ્યો. પછી અચલ વસ્તુઓમાં હિમાલય હું છું, પછી વૃક્ષોમાં અંજીર પવિત્ર અંજીર હું છું, દેવતાના ઋષિઓમાં નારદ હું છું, દેવતાના ગાયકોમાં ચિત્રરથ હું છું, સંપૂર્ણ હસ્તીઓમાં કપિલ હું છું, ઘોડાઓમાં ઉચ્ચિશ્રવ હું છું. પછી ઐરાવતમાં પ્રભુ હાથીઓમાં ઐરાવત હું છું. મંદિર પ્રભુ અમારી સ્લાઇડ નથી થતી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મંદિર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા, અમારી આ સ્લાઇડ નથી થતી. તમારી પાસે છે તો જરા કરો ને શેર. માતાજી હું પોતે મોબાઈલ ઉપર છું. ઓહ, મારે ઇન્ટરનેટ બહુ ફ્લક્ચ્યુએટ થાય છે એટલે હું મોબાઈલ થી કનેક્ટ થયો છું માતાજી. તો હવે એક મિનિટ. છતાં લાવો હું ટ્રાય કરી દઉં, કોશિશ કરી દઉં. હા, એક મિનિટ. મને કોર્સ બનાવો ને માતાજી. અચ્છા, પાછા આ કેમ આવું થાય છે? મેં તમને બનાવી દીધા હતા. એક મિનિટ. આ જો આવ્યું, હવે મારી સ્ક્રીન દેખાય છે બધાને? હા માતાજી દેખાય છે. હા હા, ઓકે. તો આપણે ત્યાં હજી મંદિર પ્રભુ કરે ત્યાં સુધીમાં આગળ જોઈએ. જો પુરુષોમાં રાજા હું છું, શસ્ત્રોમાં વ્રજ હું છું, ગાયોમાં સુરભી હું છું, ઉપાર્જકોમાં કંદર્પ કામદેવ હું છું, નાગમાં વાસુકી, સાપમાં અનંત, જળચર દેવતાઓમાં વરુણ, વિદાય લેનારા પૂર્વજોમાં આર્યમાં, પછી છે કાયદાના ચિત્રકોમાં યમ, પછી રાક્ષસોમાં પ્રહલાદ, પછી સબદુર્સમાં સમય, પછી પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શુદ્ધિકરણમાં પવન, શસ્ત્રના ચલાવનારાઓમાં રામ, માછલીઓમાં શાર્ક, વહેતી નદીઓમાં ગંગા, રચનાઓમાં શરૂઆત, અંત અને મધ્ય પણ, અને વિજ્ઞાનમાં આત્માનું આધ્યાત્મિક વિજ્ઞાન હું છું. ભગવાને કીધું. તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક સત્ય હું છું, અક્ષરમાં ઓમ હું છું, સંયોજન શબ્દો એમાં ડ્યુઅલ વર્ડ, દ્વંદ્વ સમસ, સર્જકોમાં બ્રહ્મા હું છું. પછી ભગવાન કે છે મહિલાઓમાં ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી અને ધીરજ હું છું, ભજનોમાં બૃહત સમા હું છું, કવિતામાં ગાયત્રી, પછી મહિનાઓમાં માર્ગશીર્ષ મહિનો હું છું. ભગવાને કીધું અહીંયા માર્ગશીર્ષ, જો માક્ષર મહિનો જે છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ મહિનો છે.
એ ભગવાનનો મહિનો છે એટલે એ મહિનામાં ભક્તિ બહુ કરવાની. પછી છે ઋતુઓમાં વસંત હું છું, છેતરપિંડીમાં જુગાર હું છું. જો હવે અહીંયા છેતરપિંડી અને જુગાર, તો ભગવાને એ કેવું કેમ કહી દીધું કે ભાઈ હું જ જુગાર છું ને હું એ છે, ભગવાને કેમ એવું કહ્યું? તો આ ભગવાનને જે આ ગુણ છે એ ગમતો નથી, એટલે ભગવાનને જે છેતરે છે એ ગમતું નથી. તો આપણે એ રીતે જોવાનું છે. ભવ્યમાં વૈભવ હું છું, પછી વિજયમાં સાહસ હું છું, પછી મજબૂતીમાં શક્તિ હું છું, વૃષ્ણિના વંશજોમાં વાસુદેવ હું છું, પાંડવોમાં અર્જુન હું છું, ઋષિઓમાં વ્યાસ હું છું, વિચારકોમાં ઉષાના હું છું, સજાઓમાં શિક્ષાનો સળિયો હું છું. ભગવાને એ પણ અહીંયા કહી દીધું. એટલે આપણે આગળ જે વિજય શોધનારાઓમાં નૈતિકતા, રહસ્યોમાં મૌન, ડાયોમાં શાણપણ, જો રહસ્યોમાં મૌન હું છું, એ પણ કહી દીધું ભગવાને. આ જે ભગવાન જે છે એમના ઐશ્વર્યો બતાવે છે. આ જે બધા ટોટલ આપણે જોયા એ બધા ભગવાને એમના ઐશ્વર્યો, એટલે આના કરતા તો અપાર ઐશ્વર્ય હજી ભગવાન કે છે કે છે. પણ આ તો હું તને ખાલી ટ્રેલર બતાવું છું. તો ભગવાને જે આ જે છે બધા એમને આ જે કીધું કે ભાઈ સિંહ હું છું, પછી જે છે નારદ હું છું, પછી શિવજી હું છું, પછી ધ્રુવ મહારાજ હું છું, શાર્ક માછલી હું છું. એટલે પછી આ ઉચ્ચીઓ ઘોડો, જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે આ જે ઘોડાઓ પણ નીકળેલા હતા. તો આ જે બધા આપણે વર્ણન થયું એ આનું આ દ્રશ્ય છે. પછી વાસુકી નાગ હું છું, સાપમાં જે ભગવાને કીધું એ પણ હું છું, એટલે યમ હું છું, ઐરાવતમાં હાથીમાં ઐરાવત હું છું. એટલે આ બધા જે છે એ રીતે ભગવાનના ઐશ્વર્ય આ જે બતાવ્યા છે. ભગવાન કે છે હવે 39મો શ્લોક, 21 થી 36 શ્લોકમાં ભગવાને આ જે ભગવાનના ઐશ્વર્યો જે છે એ બતાવ્યા છે. અને આ જે હવે ભગવાન 39માં શું કે છે કે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. ભગવાને કેટલું સુંદર રીતે આપણને સમજાવ્યું. અને આપણે ઘણીવાર જોઈએ કે ભાઈ આપણે હવે એક સપોઝ એક ખેડૂત હતો, તો એ બહુ સરસ એને ખેડૂત હતો અને એના ખેતરમાં કેરીના ઝાડ વાવેલા હતા. તો જે કેરીનું જ્યારે ફળ આવ્યું ત્યારે એટલો હરખાઈ ગયો અને પછી કેરીનું ફળ આવી અને ભગવાનને ધરાવે છે. તો ભગવાન એને કે છે, તો ભગવાનને કે છે એ ખેડૂત કે ભાઈ લો, જો કેટલી મેં મહેનત કરી અને કેટલું સરસ રીતે મેં કેરીને ફળ આવ્યા અને મેં જમીનને મેં ફળદ્રુપ બનાવી અને પછી આ જે કેરીનું ફળ આવ્યું એ કેટલું સરસ આવ્યું. તો ભગવાન એને કે છે કે ભાઈ તે ઠીક છે, બરાબર મહેનત કરી, પરંતુ સૂર્યપ્રકાશ કોણે બનાવ્યો? માટી કોણે બનાવી? જમીન કોણે બનાવી? પછી કે પાણી કોણે બનાવ્યું? જે જરૂરિયાત જે છે કેરીના ઝાડ માટેની જે જરૂરિયાતો જે છે એ કોણે બનાવી? તો એ બધું જે છે એ ભગવાને બનાવ્યું છે. કે એ સૂર્યપ્રકાશ હતો, પાણી હતું, પછી જે છે કે ભાઈ તે મૂળિયાને પાણી આપ્યું ત્યારે એ કેરી આવી. પણ એ પણ આપણે જોવાનું છે કે જો જે કેરી આવે જે છે એ માર્ચ એપ્રિલમાં જ કેમ આવે છે, નવેમ્બર ડિસેમ્બરમાં કેમ નથી આવતી? તો આપણે એ પણ જોવાનું છે કે જે ભગવાને જે પ્રકૃતિની જે રચના કરી છે એ એટલી અદ્ભુત રીતે, અને આ ઓલા સબ્જેક્ટ પરથી એક સમજવાનું છે કે જે ભગવાન જે કહે છે કે ભાઈ મારા કંટ્રોલમાં છે બધું. તો આ એક વસ્તુ આપણે સમજવાની છે આ ઉદાહરણ ઉપરથી, કે જે આપણે એમ થાય કે ભાઈ કેરી કેમ માર્ચ એપ્રિલમાં જ કેમ આવે, તો એ નવેમ્બર ડિસેમ્બરમાં કેમ નથી આવતી? એવું તો એ ઝાડમાં શું થાય છે કે ત્યારે જ આવે છે, એને નવેમ્બર ડિસેમ્બરમાં આવતી નથી? તો આ વસ્તુ ભગવાને જો કેટલી પ્રકૃતિને સુંદર રીતે સર્જેલી છે. અને જે ભગવાન છે કે છે કે પ્રકૃતિ જે છે, પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, એટલે પ્રકૃતિનો પણ હું અધિષ્ઠાતા છું. અને સર્વલોક મહેશ્વર, એટલે કે હું જો સર્વ લોકોનો હું મહેશ્વર છું. એટલે આ રીતે આપણે અહીંયા ભગવાન સમજાવે છે આપણને. યદ્વદ્વિભૂતિમત્સત્વં શ્રીમદ્દુજિતમેવ વા
તદ્દેવાવગચ્છ ત્વમ મમ તેજોંશ સંભવમ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના જ એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. ભગવાને કીધું કે આના માટે પણ મારે કોઈ મહેનત કરવાની જરૂર નથી. ભગવાન કે છે, અહીંયા જો બાજુમાં ફોટો છે ભગવાન એમના ચરણ કમળના એને એમના મોઢામાં લઈ રહ્યા છે. તો આ એક આવા જે છે કે ભાઈ સર્વ દેવો અને જે ઋષિઓ જે હતા એ ભગવાનના ચરણ કમળનું ધ્યાન કરતા હોય છે ઓલવેઝ. તો ભગવાનને કીધું, ભગવાનને જરા વિચાર આવ્યો કે ભાઈ આ બધા જે દેવો ને ઋષિઓ ને બધા જે ચરણ કમળનું મારા ધ્યાન કરે છે તો એવો એમને કેમ એમાં આનંદ આવે છે, તો લાવ ને હું પણ જોઉં કે ભાઈ શું છે એમ. તો એટલે ભગવાન જે છે એમનો અંગૂઠો જે છે એ મોઢામાં નાખે છે. તો આ એક જે દ્રશ્ય છે એની એવી ભાવના છે. તો ભગવાન કે છે કે ભગવાન કે છે કે આ બધું તો મારા ખાલી સ્ફુલ્લિંગ માત્ર છે, એટલે હું ખાલી મારા એક અંશ દ્વારા હું આ બધું નિર્માણ કરું છું, એમાં મારે કોઈ મહેનત કરવાની જરૂર નથી. ભગવાન તો એમની જે ગૌલોક જે ધામ છે એમાં ભગવાન લીલા કરી રહ્યા છે, ભગવાન એમના ભક્તોને આનંદ આપી રહ્યા છે. પણ એ ભગવાન આગળ બી હજી કહેશે કે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. ભગવાને કીધું કે હું ખાલી મારો જે એક અંશ છે ને એનાથી જ હું આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. હવે આપણે એમ સમજીએ કે ભાઈ ઘણીવાર આપણે જોયા છે કે ભાઈ એવા આપણે તો શું થાય કે ભાઈ આપણે તો કેટલું કામ છે. હવે આપણે ગૃહિણી હોઈએ કે ભાઈ ભાઈઓ હોય એમના બિઝનેસમાં ફેક્ટરીમાં એટલા બધા બિઝી હોય કે ભાઈ કહે કે ભાઈ મારે તો એટલું કામ ને, ગૃહિણીઓ કે ભાઈ મને તો નવરાશ જ નથી મળતી, મારે એટલું કામ ને. પણ ભગવાન અહીંયા કે છે કે ભાઈ મારા અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કેવું છે કે ભાઈ કોઈ એવા હોય મોટા બિઝનેસમેનો તો એ ક્યારેક બહાર જતા હોય પણ એમનું કામ જે છે એ એમના નીચે જે હોય બધા એ કરતા હોય છે. તો એ રીતે આપણે સમજવાનું છે કે ભાઈ આ મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું, એ ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો આ જે ભગવાનનું જે ઐશ્વર્ય છે એટલું અદ્ભુત, અલૌકિક અને એટલું સુંદર જે છે કે આપણે એ વસ્તુને ઐશ્વર્યને પણ આપણે જો ભક્તિ દ્વારા અને ઐશ્વર્યનું પણ દર્શન કરીએ અને એવો ભાવ લાવીએ કે જે ભગવાનનું જે સર્જન જે છે એ ખૂબ જ સુંદર, અને ભગવાને આપણને અહીંયા જે ભૌતિક વર્લ્ડમાં પણ મૂક્યા છે તો એ પણ આપણે આપણી ડ્યુટી કરી અને ભક્તિ સેવામાં આગળ રહી અને આપણે ભગવાન તરફ પહોંચવાનું છે. તો જે આ અધ્યાય છે અહીંયા પૂરો થાય છે અને ભગવાન કહે છે કે કૃષ્ણ અજ્ઞાત છે અને બધાનો સ્તોત્ર છે. શુદ્ધ ભક્તિ ભાગવત ગીતાનો સાર જે છે મચ્છિતા મત પ્રાણા, એટલે કે મારામાં ચિત્ત લગાવ અને તારા પ્રાણને મારામાં પરોવી દે. અને નમે વિદુહુ સુરગણા, એટલે કે જે દેવગણો છે એ પણ મને જાણી શકતા નથી. આ જે અધ્યાયનો જે સાર છે એ આ છે. અને અર્જુને કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકાર્યું છે અને શ્રી કૃષ્ણએ તેમના વિભૂતિઓનું વર્ણન કર્યું છે આ અધ્યાયમાં. તો આ અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. માતાજી એક પ્રશ્ન પૂછવો હતો. હા, એક મિનિટ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો નમઃ. હું જરા સ્ટોપ કરી દઉં રેકોર્ડિંગ.